શાશ્વતાઃ. જે લોકો પાપ કર્મો વડે કુળ પરંપરાનો નાશ કરે છે અને એ રીતે અવાંછિત સંતતિને જન્મ આપે છે, તેમના દુષ્કર્મોથી સર્વ પ્રકારના સામુદાયિક કાર્યો તથા પારિવારિક કલ્યાણ કાર્યો વિનષ્ટ થઈ જાય છે. ઉત્તન્ન કુલધર્માણાં મનુષ્યાણા જનાર્દન નરકે નિયંતં વાસો ભવતીત્યનુશુશ્રુષમ. હે પ્રજાના પાલનહાર કૃષ્ણ, મેં ગુરુ શિષ્ય પરંપરામાં દ્વારા સાંભળ્યું છે કે જે લોકો કુળ ધર્મનો નાશ કરે છે તેઓ સદા નરકમાં વાસ કરે છે. અહો બત મહત પાપમ કર્તૃવ્યવસિતા વયમ યદ્રાજ્ય સુખ્ય લોભેન હંતુ સ્વજન મુદ્યતા. અરે, આ તો કેવું આશ્ચર્ય છે કે અમે બધા મોટું પાપ કર્મ કરવા માટે તત્પર થયા છીએ. રાજ્ય સુખ ભોગવવાના લોભવશ થઈને અમે સ્વજનોને ભણવા માટે તૈયાર થયા છીએ. યદિ મામ પ્રતિકારમ શસ્ત્રમ શસ્ત્ર પ્રાણયઃ ભ્રાતરાષ્ટ્ર રણે હન્યુમ અસ્તનિર્મેત ક્ષેમતરમ ભવેત. સોરી. જો શસ્ત્ર ધારણ કરેલા ધૃતરાષ્ટ્રના પુત્રો નિશસ્ત્ર થયેલા તથા રણભૂમિમાં પ્રતિકાર ન કરનારા એવા મને હણે તો તે મારા માટે શ્રેયકર થશે. એવ સંજય ઉવાચ એવ મુક્તત્વાર્જુનઃ એવ મુક્ત્વા અર્જુનઃ સંખ્યે રથોપસ્થ ઉપાવિશત વિસૃજ્ય સશરમ ચાપમ શોક સંવિઘ્ન માનસઃ. સંજય બોલ્યા, રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુન પોતાના ધનુષ તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્ત મનથી રથના આસન પર બેસી ગયો. હરે કૃષ્ણ પ્રભુજી, ભૂલ થઈ ગઈ હોય તો માફ કરજો. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. ખૂબ સરસ શ્લોક પઠન કર્યું માતાજી, કોઈ ભૂલ નથી. બાકી તો સંસ્કૃત પઠનમાં ક્યારેક કેટલું તો થાય, બિલકુલ ચિંતા નહીં કરો, ધીમે ધીમે પ્રેક્ટિસ થશે એટલે એ પણ સુધરી જશે. તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર. આરતી માતાજી, તમે ખૂબ સરસ શ્લોક પઠન કર્યું, અને જિગ્નેશ દરબારજી, તમારો અનુવાદ પણ ખૂબ સુંદર. આજે પહેલો ચેપ્ટર અને એકાદશી જેવો પવિત્ર દિવસ છે, મહા મહોત્સવ કહેવાય આમ તો એકાદશી એ દિવસે આપણે પેલું ચેપ્ટર શરૂઆત કરીએ અને સવારમાં ભગવદ્ ગીતાના પેલા ચેપ્ટરના બધા શ્લોકો જો સાંભળવા મળે તો આનાથી ઉત્તમ કઈ નથી. કારણ કે ભગવદ્ ગીતા એટલે ભગવાનના પોતાના શબ્દો છે, ડાયરેક્ટ વર્ડ છે. ભગવાન બોલે છે એ જ બધા વર્ડ છે, અને એ જયારે સાંભળવામાં આવે સવારમાં 8 વાગ્યામાં આપણા કાનમાં એ શબ્દો પડે તો આપણી ચેતના છે શુદ્ધ થાય. તો તમે બંને નો ખૂબ ખૂબ આભાર. અને જે લોકો અત્યારે જોડાઈ ગયા છે મારી સાથે, મારો વિડીયો અને બે ક્લિયર છે ને પ્રભુજી? વોઇસ ક્લિયર છે ને? હરે કૃષ્ણ. ઓકે, યસ. જિગ્નેશ દરબારજી, થેન્ક યુ. તમે બધા અત્યારે સમય કાઢી અને જોડાઈ ગયા છો અમારી સાથે શ્લોક પઠનમાં. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને હું તમને બધાને હૃદયપૂર્વક તમારું બધાનું સ્વાગત કરું છું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદજી તરફથી. અને આજે આપણે આ 18 દિવસનો જે જ્ઞાન યજ્ઞ છે એની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ગઈકાલે તો આપણે ડે 0 લીધું હતું. ઘણા બધા ડે 0 આઈ થિંક હાજર નહોતા, તો આપણે થોડુંક રિકેપ લેવાની કોશિશ કરીશું, કારણ કે આપણી પાસે થોડો સમય છે. હરે કૃષ્ણ એવરીવન. બધા એકવાર અનમ્યુટ કરીને હરે કૃષ્ણ બોલજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. તમે હરે બધા કૃષ્ણ. ચેટ બોક્સમાં તમારું નાનું એવું ઇન્ટ્રોડક્શન મને આપજો, કારણ કે આપણે ફર્સ્ટ ટાઈમ ઘણા બધાને હું જોઉં છું, અમુક રિપીટર છે એમને તો હું ઓળખું છું, પણ જે નવા છે તો પ્લીઝ તમે ચેટ બોક્સમાં તમારું નામ પાછળ તમારું ગામ એ મને લખીને મોકલો, બરાબર? અને તમે બધા મારો નંબર સેવ કરજો. ઇન ફ્યુચરમાં આધ્યાત્મિક જર્નીમાં કઈ પણ ઇસ્યુ લાગે, કઈ ના સમજાય, ભગવદ્ ગીતા તમે રીડ કરશો, તમને કઈ ના સમજાય એવું લાગે, પ્લીઝ મારો કોન્ટેક્ટ કરજો. આપણે સાથે મળીને સોલ્વ કરશું. એવું નથી કે હું કોઈ મોટો મહાજ્ઞાની માણસ છું, પણ હું જરૂરથી પ્રયત્ન કરીશ કે આપણી પાસે ઘણા બધા રિસોર્સિસ છે,
આપણી પાસે આચાર્યો છે, ગુરુ છે, એમનો આપણે કોન્ટેક્ટ કરીશું અને તમારા બધા પ્રશ્નોના જવાબ મળે એવો હું હૃદયપૂર્વક પ્રયત્ન કરીશ. યસ, ઘણા બધાના ઇન્ટ્રોડક્શન આવે છે. યશવી માતાજી સુરત થી છે, અમદાવાદ થી હિરલ પંચાલજી છે, સોનલ જોશીજી મુંબઈ થી છે. યસ, થેન્ક યુ. જનરલી આજનું જે ચેપ્ટર છે એ પહેલું ચેપ્ટર આઈ એમ સીએ અજય થાનકી ફ્રોમ પોરબંદર. યસ, થેન્ક યુ. અત્યારમાં ખૂબ મહામૂલો સમય કાઢીને તમે બધા આવ્યા છો અને ખરેખર ખૂબ આનંદ થાય છે, કારણ કે 8 વાગ્યાની મોર્નિંગની બેચ રન કરવી ને ઇટ્સ અ ચેલેન્જ. બાકી બધી બેચમાં જનરલી કન્વીનિયન્ટ ટાઈમ મળી જતો હોય છે, પણ મોર્નિંગની 8 વાગ્યાની એટલે ઓલમોસ્ટ બધાને કામે જવાનો, જોબ ઉપર જવાનો, ગૃહિણીઓ માતાજીઓને બધા ઘરકામ કરવાનો સમય છે અને એ સમયે તમે બધા ઉપસ્થિત છો. યસ, ડોક્ટર ધર્મિષ્ઠાજી ફ્રોમ કચ્છ, ગાંધીધામ, નેહાજી મુંબઈ, નીલમ પટેલજી અમદાવાદ. યસ, થેન્ક યુ. ઓકે, તો આપણે જનરલી 8 વાગ્યા સુધી આપણે વેઇટ કરીશું, કારણ કે આપણો ઓફિશિયલ ટાઈમ 8 વાગ્યાનો છે. એટલે ઘણા બધા એક્ઝેક્ટ 8 વાગે જોઈન થાય એવું બને તો આપણે ચેપ્ટર સ્ટાર્ટ ના કરી શકીએ 8 વાગ્યા પહેલા. હું એક હજી રિમાઇન્ડર મૂકી દઉં છું. ઓકે, તો જનરલી કાલે તમે બધા ડે 0 માં ઉપસ્થિત હશો, પણ છતાં આપણે નાનું એવું રિકેપ લઈ લઈએ. જે નથી એમને આપણે થોડું કવર કરી શકીએ, એમને એવું ના થાય કે ગઈકાલે શું અમે મિસ કર્યું. બરાબર, તમારી અનપિન છે કાઢી નાખું છું. હું સેકન્ડ ટાઈમ લેવલ 1 માં આવી છું. યસ, નીલમ પટેલજી, થેન્ક યુ માતાજી, થેન્ક યુ. ઘણા બધા રિપીટર્સ છે આમાં, મને ખૂબ આનંદ થાય કે એક વખત લેવલ 1 કરે, બીજી વાર લેવલ 1 કરે, ત્રીજી વાર લેવલ 1 કરે. ઘણા બધા છે. મેં ટોટલ લેવલ 1 9 થી 10 વખત કરેલું છે. આપણી સાથે મીનાબેન રાવલ પણ જોઈન થઈ ગયા છે, તો મીનાબેન રાવલ નું લેવલ 1 ઘણી વખત થઈ ગયું. જિગ્નેશ દરબારજી છે, ખ્યાતિ રાણીગાજી છે રાજકોટથી. યસ, આ બધા રિપીટર્સ છે. વારંવાર ભગવદ ગીતામાં ડૂબકી મારે છે અને કઈક નવા હીરા મોતી કાઢે છે. આપણી સેવામાં આપણા કો હોસ્ટ છે. અને તમને બધાને પણ હું વિનંતી કરું છું કે તમને થોડું ઝૂમ ફાવતું હોય ને તો તમે કોહોસ્ટની સેવા માટે આગળ આવજો. આપણે બહુ બધા વોલેન્ટિયરની જરૂર છે, કારણ કે બહુ બધા ક્લાસ આપણે રન કરીએ છીએ અને બહુ બધા માણસોને કવર કરવાની કોશિશ કરીએ છીએ. ઓકે, તો કાર્યક્રમની રૂપરેખા એવી છે કે દર મહિનાના પહેલા સોમવારે આપણે ભગવદ ગીતાનું 18 દિવસનો જે જ્ઞાન યજ્ઞ છે એ શરૂઆત કરીએ છીએ. અત્યાર સુધીમાં આપણે 22 બેચ ફિનિશ કરી દીધી છે અને આ તમારી જે બેચ છે એ 23મી બેચ છે. અને આમનું જે સંચાલન છે, જે ઓર્ગેનાઇઝેશન છે, ઇસ્કોન મેંગલુરુ તરફથી થાય છે. આપણે ગઈકાલે જોયું હતું. દેશ વિદેશમાં લગભગ 50 દેશોને આપણે કવર કરીએ છીએ, ઓલમોસ્ટ 50 કન્ટ્રી. બરાબર, અને અત્યાર સુધીમાં લગભગ 6 થી 6.5 રજીસ્ટ્રેશન આપણે લીધા છે. એનો મતલબ કે 6 થી 6.5 લાખ ભક્તોને, માણસોને આપણે ભગવદ ગીતાનું જ્ઞાન આપવાની કોશિશ કરી છે અને ઘણા બધાના જીવન પરિવર્તિત થયા છે. ઘણા બધાના, અમુક કુટેવો છે છૂટી ગઈ છે, અને જેને કુટેવો નથી એના જીવનમાં જે સુખ શાંતિનો અભાવ હતો, તો એ ભગવદ ગીતા તો જ્ઞાન, ગુહ્ય જ્ઞાન છે અને ભગવાનના શબ્દો છે. કઈ રીતના જેવું એ જ મેન્યુઅલ છે. આજે આપણે જોઈશું એક્ઝેક્ટલી ભગવદ ગીતા છે શું એ આજે આપણે જોઈશું. તો આમાં ડે 0 માં કાલે કોણ ઉપસ્થિત નતા એ તમારો હેન્ડ રેસ કરશે પ્લીઝ? હરે કૃષ્ણ. આપણે એક આમાં મોરના ઓપ્શનમાં હેન્ડ રેસ છે, તમને બધાને ખ્યાલ છે ને, રેઝ હેન્ડ કરીને એમાં છે કે યસ. ઘણા બધાને થોડું કન્ફ્યુઝન હતું ગઈકાલે કે 8 વાગ્યાની મોર્નિંગની બેચ છે, 8 વાગ્યાની ઇવનિંગની બેચ છે. તો મને વારંવાર મને મેસેજ આવતા હતા. એનું કારણ છે કે આની પહેલાની જે મારી બેચ હતી એ 8 વાગ્યાની ઇવનિંગની હતી. યસ, ઓકે. તો આપણે છે ને મંગળાચરણ લઈ અને થોડું ગઈકાલનું રિકેપ પણ લઈ લઈશું. હરે કૃષ્ણ એવરીવન. મંગળાચરણ શું કામ લઈએ? તો આપણે કઈ પણ નવું કાર્ય કરીએ, આ તો કહેવાય કે ભગવદ ગીતાનો પ્રારંભ કરીએ છીએ, જ્ઞાન યજ્ઞની શરૂઆત કરીએ છીએ, તો આપણે મંગળતાને આવકારીએ. એટલે આપણે મંગળાચરણ લઈએ. કોઈ પણ શુભ કાર્ય કરીએ તો આપણે ભગવાનને આવકારીએ, ગુરુને આવકારીએ અને આપણે
શરૂઆત કરતા હોઈએ છીએ, બરાબર. કારણ કે ભગવાનની જે કૃપા છે એ એમના ભક્તો થ્રુ મળે. આપણે જેમ જેમ ભગવદ્ ગીતા વાંચીશું ને આપણે ખ્યાલ આવશે કે ભગવાન કૃષ્ણની જે કૃપા છે એમના ભક્તો થ્રુ આપણને મળતી હોય છે. તો ફરીથી તમારો બધાનું હું સ્વાગત કરું છું 18 દિવસમાં ભગવદ્ ગીતા સમજો ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદજી તરફથી હું તમને આવકારું છું. અને મને ખૂબ આનંદ થાય છે તમને ઇન્વાઇટ કરતા અને તમારું અભિવાદન કરતા. થેન્ક યુ સો મચ ફોર કમિંગ. આપણે છેલ્લે એક ક્વેશ્ચન આન્સર સેશન લઈશું અને અત્યારે હું મંગળાચરણથી શરૂઆત કરી દઉં છું એટલે તમારો વધારે સમય હું ના લઉં અને 1 જ કલાકમાં આપણે ફિનિશ કરવાની કોશિશ કરીશું. યસ, મારી સ્લાઇડ વિઝિબલ છે ને નૈયા માતાજી? હરે કૃષ્ણ. હા, હરે કૃષ્ણ પ્રભુજી, વિઝિબલ છે. ઓકે, થેન્ક યુ માતાજી. હવે મંગળાચરણના ઘણા બધા શબ્દો તમને સમજાશે નહીં, પણ બિલકુલ નહીં ચિંતા કરતા. આપણે આગળ મંગળાચરણને પણ થોડું ડિટેલમાં લઈશું, બિલકુલ ટેન્શન નહીં લેતા. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મીલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम श्रीमद् भगवत गीता की जय. सदगुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. हरे कृष्ण. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. મોકલાવાય ને આગળ હરે આપણા કૃષ્ણ. હરે હરે કૃષ્ણ કૃષ્ણ. હરે થેન્ક યુ. કૃષ્ણ હરે નયા કૃષ્ણ. માતાજી તમે કો હોસ્ટ પણ છો, બરાબર? હા પ્રભુજી, હા. દેખો એમાં બેકગ્રાઉન્ડ હા, હા. વોઇસ નું થોડું જોઈ લેજો. હા, હા પ્રભુ. એ તો મેં લખ્યું એ કેમાં લખવાનું લખ્યું હરે પછી કૃષ્ણ. કેવી રીતે મોકલવાનું નથી આવડતું પપ્પાને. Okay. પાર્ટિસિપન્ટ માંથી ઓકે, યસ. તો આપણે હમણાં ચર્ચા કરતા હતા કે આ કોર્સ છે એ ઓલમોસ્ટ 2 વર્ષથી વધારે સમયથી ચાલે છે. 23મી બેચ છે. દેશ વિદેશના 50 દેશોને આપણે કવર કરીએ છીએ. તો જે લોકો કાલે ડે 0 માં હાજર નતા, નાનું એવું આપણે રિકેપ બેઝિક માહિતી લઈ લઈએ. કાલે આપણે આપણા FB પેજ વિશે જોયું હતું. YouTube ની આપણી ચેનલ છે, તેમાં ઘણા બધા વિડીયો છે ભાગવતમના છે. જે જૂની બેચ અમે જે લીધેલી છે બધા ટીચરોએ, બધા વિડીયો તમને ત્યાં મળી શકશે. આપણી વેબસાઇટ છે, બરાબર? તો આ કોર્સ એક્ઝેક્ટલી છે શું? તો આપણે 18 દિવસ સુધી રોજ આપણે આ વર્ચ્યુઅલ માધ્યમથી આપણે અહીં મળીશું. વર્ચ્યુઅલ માધ્યમ એટલે તમને ખબર ને, આપણે ફેસ ટુ ફેસ નથી મળતા, પણ આપણે ઇન્ટરનેટ થ્રુ મળીએ છીએ. નું જે સંચાલન છે એ મેંગલુરુ તરફથી થાય છે. શ્રી શ્રી રાધા ગોવિંદજી ટેમ્પલ તરફથી. નામાની સદાસ એમના પ્રેસિડેન્ટ છે. એમના તરફથી આપણને આ સેવા મળી રહી છે અને આપણને આવો લાભ મળી રહ્યો છે. તો આ કોર્સ છે એ 4 લેવલમાં ચાલી રહ્યો છે. લેવલ 1, 2, 3 અને 4 બધા લેવલ છે. ફ્રી ઓફ કોર્સ છે. કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. 18 દિવસમાં 18 અધ્યાય, રોજ એક ચેપ્ટર કવર કરીશું આપણે લેવલ 1 માં. ઘણા બધાને એમ થાય કે રોજ એક ચેપ્ટર કેવી રીતના પોસિબલ થાય? તો લેવલ 1 છે એ બેઝિક કોર્સ છે. જે ઇમ્પોર્ટન્ટ શ્લોક આપણે બેઝિક કવર કરીશું, બરાબર? અને ભગવદ ગીતા એટલો પવિત્ર ગ્રંથ છે, એટલું ગુહ્ય જ્ઞાન છે એની અંદર કે એના વિશે બોલવા માટે કે એના વિશે સાંભળવા માટે મારી કોઈ યોગ્યતા નથી અથવા મારી કોઈ લાયકાત નથી. તો હું તમને કહું કે હું ખાલી એક ઓર્ડર ફોલો કરું છું. મારા જે ગુરુ છે
એમનો ઓર્ડર ફોલો કરીને મારી પાસે જે થોડું જ્ઞાન છે તમને શેર કરું અને તમને એન્કરેજ કરું છું કે તમે આગળ ભક્તિમય સેવામાં આવો, ભગવદ્ ગીતા વાંચો. એના માટે હું તમને એન્કરેજ કરવા માટે આ લેવલ 1 આપણે સ્ટાર્ટ કર્યો છે. તો તમે બધા પણ અહોભાગી થઈ અને આ જ્ઞાન પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરશો તો ચોક્કસ આપણો જે જ્ઞાન યજ્ઞ છે એ સફળ થશે. બરાબર. ભગવદ્ ગીતાની અંદર 700 શ્લોકો છે. હવે જનરલી એક ચેપ્ટરમાં જ જોયું કે 46 શ્લોકા છે, તો પોસિબલ નથી કે 46 શ્લોકો એક જ દિવસમાં હું તમને ભણાવી દઉં, સમજાવી દઉં, અને ઇવન એ ડાયજેસ્ટ પણ ના થાય. એક જ દિવસમાં 46 શ્લોક તમને સમજાવી દે કોઈ, તો એ પોસિબલ નથી કે તમે એને ડિટેલમાં સમજી શકશો. બરાબર. તો આપણે એવું કરીશું કે લેવલ 1 જે બેઝિક કોર્સ છે, ઇમ્પોર્ટન્ટ આપણે કવર કરીશું. તમને નેક્સ્ટ લેવલ માટે કઈ રીતના મારે પ્રિપેર કરવા, એ મારો ગોલ છે. બરાબર. કે આગળનું લેવલ 2, લેવલ 3 માટે કઈ રીતના હું તમને પ્રિપેર કરી શકું. અને બીજું એ કે ભગવદ્ ગીતાનું જે થિયરિકલ નોલેજ છે, જે તમે વાંચો છો, એને જીવનમાં પ્રેક્ટિકલી કઈ રીતના એપ્લાય કરવું, આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા બધા માણસો ભગવદ્ ગીતા વાંચે છે પણ ભગવદ્ ગીતાને પોતાના જીવનમાં ઉતારતા નથી. જ્યાં સુધી ભગવદ્ ગીતાને જીવનમાં નહીં ઉતારી ત્યાં સુધી એ જ્ઞાનનું કોઈ મહત્વ નથી. આપણે ડોક્ટર બની, ધારો કે હું ડોક્ટર બનું છું અને પછી ઓપરેશન નથી કરતો, બરાબર, હું પોતે એનોરેક્ટલ સર્જન છું, તો પછી સર્જરી નથી કરતો તો મારા જ્ઞાનનો કોઈ મતલબ નથી. બરાબર. અહીંયા હમણાં એક છે આપણા પ્રભુજી સીએ છે, બરાબર. સીએ નું એકદમ કઠોર પરિશ્રમ કરીને એને પોતાને અભ્યાસ પૂર્ણ કરીને પછી એ પ્રેક્ટિસ ના કરે તો એ અભ્યાસનો કોઈ અર્થ રહેતો નથી. તેમ વે ભગવદ્ ગીતાનું આપણે પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન કઈ રીતના કરીએ, ઇમ્પ્લિમેન્ટેશન એના વિશે આપણે લેવલ 1 માં શીખીશું. 12 ભાષામાં આ કોર્સ ચાલી રહ્યો છે. 150 થી વધારે ટીચર નિસ્વાર્થ ભાવે કોઈ પણ પ્રકારની ફી વગર કાર્યરત છે, ને બધા હાઈલી એજ્યુકેટેડ, હાઈલી ક્વોલિફાઈડ પર્સન છે. હરે કૃષ્ણ એવરીબડી, થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. ઘણા હમણાં પાછળથી જોઈન થયા છે, તો તમારું બધાનું ફરીથી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. થેન્ક યુ ફોર કમિંગ. અને 150 થી વધારે ટીચર છે, 550 થી વધારે વોલેન્ટિયરો તમારા સેવા આપી રહ્યા છે બેકગ્રાઉન્ડ. હમણાં તમે જોયું કે હમણાં એક પ્રભુજી છે અનુવાદ લે છે, એક પ્રભુજી, એક માતાજી છે શ્લોકા પઠન કરે છે, અત્યારે એક નયા માતાજી છે તો એક ઓવર્સની સેવા આપી રહ્યા છે. તો આ બધા વોલેન્ટિયરો બેકગ્રાઉન્ડમાં કામ કરી રહ્યા છે. આ બધું જે રન કઈ રીતના થાય, સ્મૂથલી રન કરવું કઈ રીતના થાય, બરાબર. તો નામનિષ્ઠદાસ પ્રભુનું કેવું એવું છે કે ભગવદ્ ગીતાને એટલું ઈઝી બનાવી દઈએ અને આપણે પીરસવાની કોશિશ કરીએ કે ધારો કે ઓક્સિજન છે કેટલું ઈઝી છે કે બધા ગ્રહણ કરી શકે છે. તો એ જ રીતના ભગવદ્ ગીતાને અલગ અલગ સ્ટેપમાં ડિવાઈડેડ કરી અને સામાન્ય માણસો માટે ભગવદ્ ગીતાને એટલી ઈઝી બનાવી. જનરલી કેવું છે કે માણસો ભગવદ્ ગીતા વાંચે અને શ્લોક વાંચે અને કહેવાય કે ઊંઘ આવવા માંડે, કે જ્ઞાન એટલું ગુહ્ય છે ને, બરાબર, અને પોતાની શુદ્ધતા એટલી ના હોય એટલે જલ્દી સરસ રીતના સમજાય નહીં. તો નામનિષ્ઠદાસ પ્રભુએ સુંદર મજાના અલગ અલગ લેવલ બનાવી અને કહેવાય ને બેઝિક થી શીખડાવવાની આપણે કોશિશ કરે છે. તો બધા આ ગ્રહણ કરો. અહીંયા આપણા કોર્સ છે નયા માતાજી છે, અને બીજા ડોક્ટર દીપ્તિ પંડ્યાજી છે, એ પણ ડોક્ટર છે, માતાજી છે ટીચર છે, ઘણા બધા અહીં સેવા આપી રહ્યા છે. તો મને આનંદપૂર્વક હૃદયપૂર્વક હું તમારું બધાનું સ્વાગત કરું છું, ફરીથી સ્વાગત કરવું છે, કારણ કે આ જે ઉત્સાહ છે, ધૈર્ય છે, તમારું ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય, આ 3 છે પૂંજી છે. આના સાથે આગળ વધવું એ ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ભગવાન આપણને 16મા ચેપ્ટરમાં કહે છે કે ભાઈ દેવી ગુણો કયા છે અને આસુરી ગુણો કયા છે. એમાં આ જે ધૈર્ય છે ને, દેવી ગુણ છે. ધૈર્ય સૌથી મોટી પૂંજી છે, બરાબર. 18 દિવસ રોજ 1.5 કલાક ઇન્વેસ્ટ કરવું, બરાબર, એટલું ઈઝી નથી, બધા પાસે એટલો સમય નથી હોતો. પણ જેમ જેમ તમે આગળ વધશો તમને નવું નવું મળશે, તમારા પોતાના જીવનના પ્રશ્નો એમાંથી સોલ્વ થતા તમને દેખાશે. ધારો કે ગોતાખોર હોય, બરાબર, સમુદ્રમાં ડૂબકી મારે, દરેક વખતે જાય ને કંઈક નવી વસ્તુ લઈ આવે, દરેક વખતે જાય ને કંઈક નવી વસ્તુ લઈ આવે. તો અહીં ઘણા બધા અમારા રિપીટર ભક્તો છે, ઘણા બધા છે. નયા માતાજી છે, અલ્પા ગોર માતાજી છે, અમરીશ પટેલ પ્રભુજી છે આપણી સાથે. આ બધા લેવલ 1, લેવલ 2, લેવલ 3 ના પાર્ટિસિપેન્ટ છે. તમે વિચાર કરો કે ઓલમોસ્ટ લેવલ 3 માં અત્યારે એક્ટિવ છે બધા, 16 માળા બધા કરે છે, બરાબર. ડોક્ટર ધર્મિષ્ઠાજી છે, હાર્દિક સથવારાજી છે આપણી સાથે, ઘણા બધા છે. આ બધા સિનિયર છે અને છતાં ફરીથી લેવલ આવે છે. જોશી અલ્પાજી છે, ખ્યાતિ રાણીંગાજી છે, ક્ષમા માતાજી છે, મીનાબેન રાવલજી છે, નીતાબેન દવે છે, ઘણા બધા છે. બધા સીમા ગોસ્વામી માતાજી છે, એ પણ રિપીટર છે. પાર્થ પ્રભુ છે, એ તો ટીચર પણ છે અમારા કિડ્સ બેચ ના, એકદમ સક્સેસફુલી બેચ રન કરે છે. જોઈને ખૂબ આનંદ થાય. ખૂબ નવી જનરેશનને અત્યારે કોઈ આગળ લઈ આવવા માટે ખૂબ અથાગ મહેનત કરી રહ્યા હોય
તો અમારા પાર્થ પ્રભુ છે, એકદમ નાના એવા ટીચર છે હજી, અને ખૂબ આનંદ થાય, ખૂબ. કારણ હું જોતો હતો ગઈકાલે, અને આપણને ખૂબ આનંદ થાય, કારણ કે એટલું પાર્ટિસિપેન્ટ કિડ્સ બેચમાં પેલા ક્યારેય નહોતું થતું. આપણે મોટા ને ભગવદ ગીતામાં જોઈન કરવા માટે કહેવાય કે 10 વખત વિચાર આવે છે. તમે વિચાર કરો કે નાના નાના બાળકો 18 દિવસ સુધી કન્ટિન્યુ બેચ જોઈન કરે અને ભગવદ ગીતાના શ્લોકો ફળફળાટ બોલે. હા, આપણે મોટાની તકલીફ પડે છે. અને બધા કહેવાય કે આપણે એક દિવસ એમને ઇન્વાઇટ કરીશું બધા બાળકોને, બરાબર, જોજો તમે. કારણ કે ભગવાન કહે છે કે ભગવદ ગીતાનું જ્ઞાન જેટલું નાનપણથી આપીએ ને એટલું ખૂબ જરૂરી છે. અત્યારે તમે એક્ઝામ નો સ્ટ્રેસ ને બધું, સાયન્સ ના હમણાં બધા કહેવાય એક્ઝામ ને બધું ચાલે છે, તમે જો બાળકોની હાલત કેવી છે, કેટલું સ્ટ્રેસમાં હોય છે, કેટલું સ્ટ્રેસમાં હોય છે. તો જો એને નાનપણથી ભગવદ ગીતાનું જ્ઞાન આપવામાં આવે તો એ આ બધી જે એક્ઝામો છે એ એકદમ ફ્રીલી પાસાર કરી જશે. બરાબર. તો બધા રિપીટરોને મારા દંડવત પ્રણામ છે, અને મને ખૂબ આનંદ થાય છે તમે બધા ફરીથી મારી સાથે અહીંયા જોઈન થયા છો. હવે મને એ તમે બધા કયો, ચેટ બોક્સમાં ટાઈપ કરો કે વોટ ઇઝ ભગવદ ગીતા? ભગવદ ગીતા એટલે શું? તમે શું માનો છો? ભગવદ ગીતા એટલે શું છે? થોડુંક આપણે તમારા વિશે જોઈ લઈએ, પછી તમે બધા ચેટ બોક્સમાં લખી મૂકો કે ભગવદ ગીતા એટલે શું, તમે શું માનો છો. ત્યાં હું છે ને સ્લાઇડ ચેપ્ટર 1 ની રન કરી દઉં અને આપણે સ્ટાર્ટ કરીશું. હરે કૃષ્ણ. મારી સ્લાઇડ વિઝિબલ છે ને? નૈયા માતાજી, ડોક્ટર દીપ્તિજી? હા પ્રભુજી. ઓકે, અને વોઇસ પણ ક્લિયર છે ને? હા, ઇન્ટરનેટ હા બરાબર? ક્લિયર ક્લિયર. યસ, થેન્ક યુ માતાજી. તો તમારા બધાના જવાબ હું જોઈ લઈશ ચેટ બોક્સમાં, અને નયા માતાજી તમે પણ બધાના જવાબ જોઈ લેજો. છેલ્લા આપણે જવાબ જોઈશું બધાના, અને કોઈના પ્રશ્ન હોય તમને બધાને તો કોઈ લખી રાખજો, અથવા તો ચેટ બોક્સમાં ટાઈપ કરીને રાખજો. તમારા બધાના પ્રશ્નનો જવાબ આપણે છેલ્લા લઈશું. તો શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન બેંગલુરુ તરફથી હું તમારું બધાનું સ્વાગત કરું છું 18 દિવસના ભગવદ ગીતા સમજો કોર્સની અંદર. આ કોર્સ આપણે કાલે ઇસ્કોન વિશે ચર્ચા કરી હતી, ઇસ્કોન ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, બરાબર. કૃષ્ણ ભાવનામૃત સંઘ, આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ, એના જે સ્થાપક આચાર્ય છે પરમ પૂજ્ય એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ મહારાજ છે, એમના ઉપદેશોના આધારે આ કોર્સને આપણે ડિઝાઇન કરેલો છે. કૃષ્ણા સોંગ છે. તો હવે આપણે ગીતા મહાત્મય આપણે ગઈકાલે સ્કીપ કરેલું હતું, કારણ કે ગઈકાલે બહુ બધો ટાઈમ નહીતર જતો રહે, એટલે આપણે આજે લઈએ છીએ ગીતા મહાત્મય. કારણ કે આપણે કોઈ વસ્તુ લેતા હોય, કોઈ વસ્તુ આપણે કહેવાય શોપિંગ કરવા જાય ને, એમેઝોનમાં, ફ્લિપકાર્ટમાં આપણે જાય તો ઘણા બધા કેટલા સ્ટાર રેટિંગ છે, શું છે ભાઈ, હું આ વસ્તુ ઇન્વેસ્ટ કરું છું આમાં તો એનું મને રિવાર્ડ તો પ્રોપર મળે છે ને, બધું આપણે વિચારીએ કે ના વિચારીએ? તો એમાં આપણે તો પાછા ગુજરાતી, બધા પાકા ગુજરાતી, ઇન્વેસ્ટ ની સામે રિટર્ન પ્રોપર મળવું જોઈએ. હું રોજ 1.5 કલાક આપું છું તમને, 1 કલાક આપું છું, મને કંઈક મળવું જોઈએ. તો આનો રેફરન્સ એ ક્યાંથી મળે છે, આનું રેટિંગ ક્યાંથી મળે ભગવદ ગીતાનું? આમ તો પદ્મ પુરાણની અંદર જોવો તો ભગવદ ગીતાના દરેક ચેપ્ટર ઉપર એનું મહાત્મ્ય લખેલું છે. અને ઇવન ભગવાન પણ કહેવાય કે ભગવદ ગીતાનું મહાત્મ્ય પોતે પણ કહે છે. ચેપ્ટરનું મહાત્મ્ય શરૂઆતમાં ઘણા બધા ચેપ્ટરમાં ભગવાન પોતે કહે છે કે આ ચેપ્ટરનું શું ઇમ્પોર્ટન્ટ છે, આ જ્ઞાનનું શું ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો આપણા સમયના અભાવના કારણે દરેક ચેપ્ટરનું મહાત્મ્ય આપણે કવર નથી કરી શકતા લેવલ 1 માં. પણ જે આદિ શંકરાચાર્ય, બરાબર, આદિ શંકરાચાર્ય તમે બધા ઓળખો છો, બધા જાણો છો શંકરાચાર્યજીને, એને જે ગીતા મહાત્મ્યનો જે મહિમા સમજાવ્યો છે, બરાબર, એ આપણે અહીંથી લઈશું. જનરલી ચેપ્ટર પેલું કેવું છે કે એમાં ફિલોસોફી ઓછી છે, તત્વજ્ઞાન ઓછું છે, પણ આ જે જ્ઞાન ભગવાન જે જ્ઞાન આપે છે એનું જે સ્ટેજ છે, એનો જે પાયો છે, એ ચેપ્ટર 1 માં પ્રિપેર થાય છે. એટલે ચેપ્ટર 1 ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. બાકી આ ચેપ્ટરમાં ફિલોસોફી ઓછી છે, બરાબર, સમજવાનું ઓછું છે. તમે જનરલ ચેપ્ટર પેલું વાંચો તમે જાતે તો ઓલમોસ્ટ તમે સમજી શકશો. ઓકે, તો ગીતા મહાત્મ્યનો પહેલા શ્લોકથી આપણે શરૂઆત કરીએ. ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યઃ પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિતઃ. ભગવદ ગીતા દેવી સાહિત્ય છે, જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે, તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. તમામ ભય અને ચિંતાઓ, એન્ઝાયટી, સ્ટ્રેસ, કળિયુગમાં તમે જો કોઈ માણસ એવો તમને ના મળે
કે એને એન્ઝાયટી ના હોય, એને સ્ટ્રેસ ના હોય, એને ડિપ્રેશન ના હોય, કોઈ ના મળે. એમાં જેમ જેમ વધારે સુખી હોય ને એમ તો આ વધારે બધા પ્રોબ્લેમો છે. જેમ ભૌતિક વધારે સદ્ધરતા હોય તમારી, એમ આ બધા પ્રોબ્લેમો વધુમાં વધુ છે. તો એ બધાને તો ખાસ જરૂર છે. આગળ ભગવાન કે છે, ભગવદ્ ગીતા ભગવાને કોને આપેલી હતી? ઘણા બધાને એમ થાય કે ભાઈ ભગવદ્ ગીતા તો ઘરડા થઈશું ત્યારે વાંચીશું. નહીં, ભગવાન કે છે આપણને આગળ. તો કેવું આ જે શાસ્ત્ર કેવું છે કે ભગવાન વિષ્ણુનો આશ્રય મળે છે. તમામ ભય અને ચિંતાઓથી આપણને મુક્તિ મળે છે. ગીતા અધ્યયન શીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નેવ સંતિ હિ પાપાની પૂર્વ જન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. દુષ્કૃત્યો, પાપ કર્મો, તમે વિચાર કરો કેટલું મોટું આપણને ભગવાન છે ગેરંટી આપે છે. ઘણા બધા શ્લોકમાં ગેરંટી આપશે, બરાબર, કે ભાઈ ભૂતકાળમાં જે કઈ દુષ્કૃત્યો થઈ ગયા છે, જે કઈ પાપ થઈ ગયા છે, ભગવદ્ ગીતાનું દિવ્ય જ્ઞાન લઈએ અને ભગવદ્ ગીતા પ્રેક્ટિકલી જો આપણે લાઈફમાં ઉતારીએ, બરાબર, તો શંકરાચાર્ય કે છે કે દુષ્કૃત્યોના પરિણામો એને અસર નહીં કરે. મલિને મોચનમ પુંસા જલ સ્નાનમ દિને દિને સકૃદિતામૃત સ્નાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે. પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એક વાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન, ભવસાગર, જન્મ મૃત્યુ જરા વ્યાધિ આપણે આગળ જોઈશું, એની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. એક વખત કોઈ જો ભગવદ્ ગીતા વાંચી લે વ્યવસ્થિત રીતના, ભગવાનને શરણાગત થઈ જાય અને સમજી જાય અને જો ભગવદ્ ગીતાને જીવનમાં ઉતારે ને, ભવસાગર પાર કરી જાય. તેના માટે મોટા મોટા તપસ્વીઓ આખી જિંદગી તપસ્યા કરે છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યુ શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ વિનિશ્રુતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે. સ્વયં ભગવાનના મુખના શબ્દો છે. આપણે હમણાં શરૂઆતમાં વાત કરી. અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. શું કામ જરૂર નથી? કે ભાઈ કળિયુગની અંદર એક તો આપણું બધાનું આયુષ્ય 60-70 વર્ષ, 65 વર્ષ, 80 વર્ષે તો લિમિટ આવી જવાની છે હવે. તો એટલો સમય નથી. બીજું, એટલું જ્ઞાન નથી, એટલી બુદ્ધિ નથી કે તમે 4 વેદોને વાંચશો, 4 વેદોને તમે સમજશો અને એમાં આપેલું જે વૈદિક જે સંસ્કૃત છે એ તમે સમજી શકશો. એટલી આપણી બધાની બુદ્ધિ નથી, એટલો સમય આપણી પાસે નથી, બરાબર. આયુષ્ય નથી, સમય નથી, બુદ્ધિ પણ નથી, અલ્પ આયુષ્ય, પતિત છીએ આપણે કળિયુગ. એટલે શંકરાચાર્ય કે છે કોઈ અન્ય વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર, કારણ કે બધા સાહિત્યનો સાર છે એ ભગવદ્ ગીતામાં છે. એવું ભગવાન આગળ પોતાના મુખેથી કહે છે. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને તેના ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવર્ત, ડાયરેક્ટ ભગવાને બોલેલા શબ્દો છે. ભારતામૃત્ય સર્વસ્વમ વિષ્ણુ વક્રાતિની શ્રુતમ ગીતા ગંગોદકમ પિત્વા પુનર્જન્મ નવિદ્યતે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. આપણે બધા ગંગા જળ આપીએ છીએ મૃત્યુ સમયે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા જે પીવે છે એના વિશે શું કહી શકાય? શંકરાચાર્ય કહે છે કે ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન કૃષ્ણ મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવ્યું છે, બરાબર. સર્વોપનિષદો ગાવો દોગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોક્તા દુગ્ધમ ગીતા મૃતમ મહત. હવે અહીંયા એક એનાલોજી દ્વારા સમજાવે છે. એનાલોજી એટલે કે કમ્પેરિઝન કરે છે કે ભાઈ આ ગીતોપનિષદ છે એને ઉપનિષદ કહેવાય, ભગવદ્ ગીતા એક ઉપનિષદ છે. તો ભગવદ્ ગીતા છે તમામ ઉપનિષદોનો સાર છે. એની સરખામણી કરી છે ગાય સાથે અને ગ્વાલ બાલા તરીકે ઓળખાતા આપણા ભગવાન શ્રી કૃષ્ણ ગોવાળિયા બની ગયા છે અને એક ગાયને દોહે છે. અને એમાં જે ગીતા રૂપી જે અમૃત આવે છે, જે દૂધ આવે છે, એ વાછરડા એટલે કે અર્જુનજીને બતાવીને દોહે છે. અને આપણે બધા વિદ્વાન શુદ્ધ ભક્તો છે એ ભગવદ્ ગીતાના દૂધનું અમૃત પીનારા છે. આપણે બધા અર્જુનજીના માધ્યમથી આ અમૃતને આપણે ગ્રહણ કરીએ છીએ. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્ર તસ્ય નામાની યાની કર્માપ્યેકમ તસ્ય દેવસ્ય સેવા. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ, એક વલણ માટે ખૂબ જ આતુર છે કે ભાઈ એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા, એક જ ભગવાન હોવો જોઈએ, શ્રી કૃષ્ણ. હું નથી કેતો, આગળ કહેશે શિવજી કહેશે, બ્રહ્માજી કહેશે, સ્વયં શ્રી કૃષ્ણજી કહેશે, બધા દેવી દેવતાઓ કહેશે ભગવાન કોણ છે. ચિંતા નહીં કરતા, બધા પ્રશ્નોના જવાબ તમને મળશે. એક ધર્મ, સનાતન ધર્મ,
એક વલણ ભગવદ્ ગીતાને પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરવું ખૂબ જ આતુર છે. સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, હરે કૃષ્ણ મહામંત્ર, એક પ્રાર્થના અને તેના નામનો જાપ કરો. હવે ભગવદ્ ગીતા આપણે જે લઈએ છીએ યથારૂપ, એમના ફાઉન્ડર આચાર્ય શીલા પ્રભુપાદજી, એમને વંદન કરી અને આપણે આગળ વધીએ આ જર્નીને. પણ આપણે એનું નાનું એવું ઇન્ટ્રોડક્શન લઈ લઈએ. ગઈકાલે ઘણા બધા ભક્તો આમાં હતા નહીં લેવલ 1 માં, તો એમને ખ્યાલ આવવો જોઈએ કે ભાઈ આ જે સોર્સ છે જ્ઞાનનો, એ સોર્સ કયો છે, ક્યાંથી આપણને આ જ્ઞાન મળે છે અને આ જ્ઞાનનું મહત્વ શું છે, અને શું કામ આપણે ભગવદ્ ગીતા યથારૂપને જ ફોલો કરીએ છીએ. ભાઈ ભગવદ્ ગીતા બહુ બધી બીજી છે, ઘણી બધી આવૃત્તિઓ છે, ઘણા બધા વિદ્વાન માણસોના એના ઉપર ભાષ્ય છે, પણ વાય વી ઓનલી પ્રિફર ભગવદ્ ગીતા યથારૂપ? શું કામ? બરાબર. તો પ્રભુપાદજી એમના જીવન વિશે થોડું નાનું એવું બ્રીફ જોઈ લઈએ આપણે. બરાબર, કારણ કે આપણે જ્યાં જતા હોય ને ત્યાંનું આપણે બધું જાણી લઈએ. આપણે ગઈકાલે વાત કરી હતી, ક્યાંક ફરવા જતા હોય તો આપણે તરત યુટ્યુબમાં વિડીયો જોઈ લઈએ, ગૂગલ ઉપર જોઈ લઈએ કેટલા કિલોમીટર છે, ત્યાં શું શું વ્યવસ્થા મળે કે ના મળે. તો આપણે જ્યાંથી આ જ્ઞાન મળે છે એમના વિશે થોડું જાણી લઈએ. શીલા પ્રભુપાદજી ભગવાનના અનન્ય ભક્ત, શાશ્વત ભક્ત, નાનપણથી, જન્મથી જ ભગવાનના ખૂબ કહેવાય શાશ્વત ભક્ત. બરાબર. નાના એવા હતા તો એમને રથયાત્રા, કે મારે રથયાત્રા કાઢવી છે ભગવાનની. જગન્નાથપુરીમાં નીકળે છે ને રથયાત્રા અત્યારે, બરાબર, તો કે મારે એ રીતના કરવું છે. તો એમના જે પિતાજી છે સુંદર મજાનો રથ બનાવી આપે છે, અને એમને જો નાના નાના પ્રભુપાદ છે એ રથયાત્રા કાઢે છે. ધીમે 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 મોટા થાય છે, અને 26મા વર્ષે એમના એક મિત્ર છે એમ કે છે કે ભાઈ કોઈ ગુરુ આવ્યા છે, હાલ ને મળવા જઈએ. તો અત્યારે આપણને એવું થાય ને કે નહીં ને ભાઈ, હવે એ બધું રહેવા દે, ભૌતિક કામમાં, મારે કામ ધંધામાંથી હું નવરો નથી થતો, તું ક્યાં આ બધું કરે છે, ગુરુને મળવા જવું છે. પણ તો એનો ફ્રેન્ડ એને પરાણે લઈ જાય છે, હાલ ને ભાઈ એકવાર મળવામાં શું વાંધો છે, બહુ જ્ઞાની છે એવું મને ખ્યાલ આવ્યો છે. એ જાય છે. જે વચ્ચે બીજો ફોટો જોવો છો, વચ્ચે જે બેઠા છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે, લાયન ગુરુ કહેવાય છે. અને લાયન ગુરુ એટલે 64 મઠોની સ્થાપના કરેલી. 64 મઠો, અને 10,000 થી વધારે શિષ્યો એમના દેશ અને વિદેશમાં ફ્લુઅન્ટ ઇંગ્લિશમાં પ્રચાર કરે. આ પાશ્ચાત્ય દેશો, વેસ્ટર્ન કન્ટ્રીમાં પ્રચાર કરતા એ સમય પ્રભુપાદની પહેલા પણ આ એક ચળવળ છે ચાલુ હતી. બરાબર. પણ એમને બુસ્ટ આપવા વાળા છે એ શીલા પ્રભુપાદ છે. તો 10,000 થી વધારે શિષ્યો તો ત્યાં જાય છે, અને એમને સાંભળે છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને, અને એમની નજર પ્રભુપાદજી ઉપર પડે છે, અને થોડી ચર્ચા થાય છે. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ એમને કહે છે આપણે પ્રભુપાદને કે ભાઈ તમે પાશ્ચાત્ય દેશની અંદર જઈ અને તમે કેમ કૃષ્ણજીનો પ્રચાર નથી કરતા ઇંગ્લિશમાં? તમારું ઇંગ્લિશ ખૂબ સારું છે, તમે કેમ આવું કાર્ય નથી કરતા? બરાબર. પછી 36મા વર્ષે શીલા પ્રભુપાદ છે એમની દીક્ષા થાય છે, ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ પાસેથી દીક્ષા લે છે, અને એનું નામ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી થાય છે. અને પછી ભારતમાં ખૂબ પ્રયત્ન કરે છે પ્રભુપાદ, ખૂબ પ્રયત્ન કરે છે. ઓલમોસ્ટ 70 વર્ષ સુધી અહીંયા ભારતમાં પ્રયત્ન કરે છે. કહેવાય કે બેક ટુ ગોડેડ નામનું એક મેગેઝિન છે, લીગ ઓફ ડિવોટીઝ ની સ્થાપના કરે છે. પણ ભારતમાં તો કેવું છે, ઇન્ડિયન માણસોની મેન્ટાલિટી કેવી છે, અમે તો કૃષ્ણને જાણીએ છીએ ને અમને ભગવદ્ ગીતાનું બધું ખબર છે. હું પોતે બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાઉં છું ઘણી વખત, તો બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય, બુક ડિસ્ટ્રીબ્યુશનમાં પુસ્તક વેચવામાં, તો આપણે ભગવદ્ ગીતા આપીએ, અમારી પાસે છે ભગવદ્ ગીતા, અમે બધું જાણીએ છીએ ભગવદ્ ગીતા વિશે, અમને બધી ખબર છે, અમે તો જન્મથી ક્ષત્રિય છીએ, અમે તો જન્મથી બ્રાહ્મણ છીએ, અમને બધી ખબર છે. આવું આપણને જાણવા મળે. પણ ભગવદ્ ગીતા વાંચે તો ખબર પડે કે ખરેખર બ્રાહ્મણ કોણ છે, ખરેખર ક્ષત્રિય કોણ છે, વૈશ્ય કોણ છે, શૂદ્ર કોણ છે, ભગવાન શું કે છે, અને ભગવદ્ ગીતાના જ્ઞાનનું શું મહત્વ છે. બરાબર. તો ખૂબ મહેનત કરે છે ભારતની અંદર. કોલકાતામાં લીગ ઓફ ડિવોટીઝ નામની એક સંસ્થાની સ્થાપના કરે છે. પણ કહેવાય કે જોઈ એટલું એની જે મહેનતના પ્રમાણમાં જે બુસ્ટ મળવું જોઈએ નથી મળતું. તો 70 વર્ષે 1965 સપ્ટેમ્બર અમેરિકા જાય છે જલદૂત નામના શિપની અંદર. તમે વિચાર કરો, 70 વર્ષે કોઈ માણસ જેના ખિસ્સામાં માત્ર $8 છે, $8 ને કાર્ગો શિપમાં જાય છે ભગવાનનું જ્ઞાન વેચવા માટે. પોતે કેમિકલ એન્જિનિયર છે, અને ભારતની અંદર ખૂબ મોટું નામ હતું એ સમયે. તમે વિચાર કરો કે એ સમયે જવાહરલાલ નહેરુ એમની જે મેડિસિન છે એ પ્રભુપાદજીના મેડિકલ સ્ટોરમાંથી જતી, એમની ફાર્મસીમાંથી જતી. એટલા મોટા વિદ્વાન હતા. એવું નતું કે ભાઈ ફ્રી ઓપાતન કઈ કામ ધંધો આમે છે ને ચાલો ભક્તિમાં લાગી જાય, એવું નહીં. ખૂબ સંપત્તિ, ધનાઢ્ય ફેમિલીમાંથી આવતા હતા. બધું છોડીને જતા રહે છે, સંન્યાસ લઈ લે છે, અને અમેરિકા જાય છે. અમેરિકા ઉતરે છે, ખૂબ દુઃખ થાય છે, કારણ કે ત્યાં તો માણસોની લાઈફસ્ટાઈલ જોઈને એમ થાય કે આ બધાને કેમ સમજાવવું, માંસ, મચ્છી, મટન, મદિરા પાન કઈ બાકી નથી, આ બધાને મારે
કઈ રીતના સમજાવવું. અને જહાજમાં રસ્તામાં 2 વખત એને હાર્ટ એટેક આવે છે, 2 મેજર સિવિયર હાર્ટ એટેક આવે છે. બરાબર. ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન હું તો તમારી કઠપૂતળી છું અને હું તમારા ગુરુનો આદેશ ફોલો કરવા માટે તમારા જ્ઞાનને વેચવા માટે આવ્યો છું. તમને જે ઈચ્છા પડે મારી સાથે કરો, હું તમારી કઠપૂતળી છું, તમને યોગ્ય લાગે તે કરો. બરાબર. ત્યાં જાય છે. શરૂઆતના 2 વર્ષ થોમ્કિન્સન પાર્ક નામનું એક ગાર્ડન છે, ત્યાં રોજ બેસે છે અને જાપ કરે છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. સતત રોજ 3 કલાક 4 કલાક અને એનું સુંદર મજાનું કીર્તન કરે છે. ધીમે ધીમે એ સમયે ત્યાં હિપ્પીઝ એટલે અંગ્રેજોના જે યુવાનો હતા ને એને કહેવાય બળવો પોકારી દીધો હતો સરકાર સામે. બધા રોડ ઉપર નીકળી ગયા હતા. કઈ ખાવાનું ભાન નહીં, પીવાનું ભાન નહીં, નાવાનું ભાન નહીં, બધા રોડ ઉપર પડ્યા રે, મળે ખાઈ લે, આવા બધા હિપ્પીઝ. અને ડ્રગ્સ, દારૂ, જુગાર, બધી જેટલી ખરાબ આદતોથી બધું. અને આ જે ગાર્ડનમાં સુંદર મજાનું કીર્તન, ભગવાનનું નામ છે, કોણ એટ્રેક્ટ ના થાય. ધીમે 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 બધા એટ્રેક્ટ થવા માંડ્યા. બધા આવીને શરૂઆતમાં બેસે, સાંભળે, ડાન્સ કરે, નૃત્ય કરે, એમ કરતા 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 ભગવાનનું નામ એવું છે તમે લ્યો એટલે ધીમે ધીમે શુદ્ધિ થતી જાય. ધીમે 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 બધાની શુદ્ધિ થતી જાય. ને બધા હિપ્પીઝો એમાં આમૂલ પરિવર્તન આવે, જોરદાર પરિવર્તન આવે. તમે જો યુટ્યુબમાં ઇસ્કોનના વિડીયો જોશો તો બધા ધોતીમાં, કુર્તામાં, તિલક કરેલા, એકદમ સ્ટ્રોંગ. બ્રાહ્મણના જે ગુણો ભગવાન કહેશે આપણને, બધા ગુણોથી ભરપૂર થઈ જાય છે. અને બધી જે ખરાબ આદતો, બદીઓ છે, બધું છોડી દે છે. નામમાં એટલું, ભગવાનના નામમાં એટલી તાકાત છે. બરાબર. તો પછી આપણે આગળ જોઈએ તો એ જાય છે યુએસમાં. બરાબર. પછી જો તમે રથયાત્રા, આપણે પેલા ખાલી જગન્નાથપુરીમાં રથયાત્રા નીકળતી, અત્યારે શિલા પ્રભુપાદના આશીર્વાદથી અને એમની મહેનતના અથાગ પ્રયત્નના કારણે વિશ્વના દરેક દેશોમાં ભગવાન શ્રી કૃષ્ણની રથયાત્રા નીકળે છે. અને એની આગળ ભક્તો ધોતીમાં, કુર્તામાં, માતાજીઓ બધા સાડીમાં એટલું સુંદર કીર્તન કરતા હોય, બધાના મુખ ઉપર સુંદર મજાનું હાસ્ય, દિવ્ય આનંદમાં હોય બધા. વિડીયો જોજો, યુટ્યુબ ઉપર તમને આ બધા વિડીયો મળશે. બરાબર. તો આગળ આપણે વધીએ તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. એમની કૃપાથી આપણે આ જે સ્લાઇડ ક્લિયર નથી દેખાતી, બ્રાઇટનેસ વધારજો ને પ્રભુજી. ઓકે, એવું છે, બધાને આવો પ્રશ્ન છે. મારી બ્રાઇટનેસ ફૂલ છે અહીંયા માતાજી. નહીં માતાજી, બરાબર છે પ્રભુજી, દેખાય છે બરાબર. ઓકે, કારણ કે અહીંયા તો મેં ફૂલ બ્રાઇટનેસ રાખેલી, કારણ કે મારી આજુબાજુમાં પ્રકાશ છે ને, એટલે મારે પોતે પણ બ્રાઇટનેસ. ઓકે, શ્લોક સમજાવો ને ભાઈ. હાફ સેશન પતી ગયું ભાઈ. એક તો જો ચેપ્ટર પેલું છે, શ્લોક લેવલ 1 ની અંદર બધા કવર કરવાના નથી, ખાલી ઇમ્પોર્ટન્ટ શ્લોક કવર કરીશું. બરાબર. ત્યાં જવાનું છે એ પેલા આપણે કવર કરીશું. બરાબર. ઘણા બધાને પેલા દિવસે ઘણું બધું પ્રશ્ન થાય કે ભાઈ ભગવદ ગીતા ચાલુ કેમ નથી કરતા. પણ ભગવદ ગીતા ક્યાંથી આવે છે એ તમે જ્યાં સુધી નહીં સમજો ત્યાં સુધી તમે ભગવદ ગીતાને સમજી નહીં શકો, લઈ નહીં શકો. તો ધૈર્ય ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. જ્યાં સુધી તમારામાં ધીરજ નહીં હોય ત્યાં સુધી શક્ય નથી. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ. અને આપણે કાલે વાત કરી હતી, મેંગલુરુ મંદિર જે છે, બરાબર, આપણું ત્યાં નામાનિષ્ઠાદાસ પ્રભુ પ્રેસિડેન્ટ છે, અને ત્યાંથી આ બધું હેન્ડલિંગ થાય છે અને સુંદર મજાનું આપણને આ જ્ઞાન મળે છે. નામાનિષ્ઠાદાસ પ્રભુના જે ગુરુજી જયા પતાકા સ્વામીજી મહારાજ અને એમના ગુરુજી શિલા પ્રભુપાદ, એ જે પરંપરા દ્વારા આવે છે. ભગવદ ગીતાનો અર્થ શું છે? તો ભગવાન દ્વારા ગવાયેલું ગીત એટલે કે ભગવદ ગીતા. બરાબર. આપણે જોયું હતું કે એક ગીતના સ્વરૂપમાં છે, ભગવાન દ્વારા ગવાયેલું છે. ઘણા બધા માણસો એમ કે ભગવાન મારી સાથે વાત કેમ નથી કરતા, એમ કે ભગવાન મારી સાથે વાત કરો તમે. બરાબર. તો આ ભગવાન છે ભગવદ ગીતા આપે છે, તું આ વાંચ, મેં જે કીધેલું છે બધું આમાં છે અને આને તું ફોલો કર. પણ આપણામાં ધીરજ છે નહીં, આપણામાં ધૈર્ય છે નહીં. આપણે પેલા જ દિવસે 30 મિનિટમાં આપણને પ્રશ્ન થવા માંડે કે કેમ સ્ટાર્ટ નથી કરતા. ધીરજ જોઈએ. ભગવદ ગીતા એટલું ઈઝી નથી, તમે જેટલું માનો છો એટલું ભગવદ ગીતા ઈઝી નથી. ભગવદ ગીતાને સમજવામાં ઘણો બધો સમય લાગશે. ઘણી વખત લેવલ 1 રિપીટ કરવું પડશે, લેવલ 2 કરવું પડશે, તો જ તમે એને પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરશો. તો મારી તમને બધાને નમ્ર વિનંતી છે, થોડું ધીરજ રાખજો કાલથી. અને આજનું ચેપ્ટર કવર કરતા વાર નહીં લાગે, બિલકુલ ચિંતા નહીં કરો. અને બાકી તમારે પણ રીડિંગ કરવાનું છે. તમારે મારા ઉપર ડિપેન્ડ નથી રહેવાનું કે લેવલ 1 માં આવી ગયા પહેલા દિવસે આખું ચેપ્ટર પ્રભુજી ભણાવી દેશે. શક્ય જ નથી. 46 શ્લોકો પહેલા દિવસે 1 કલાક નહીં, પણ હું તમને 2 કલાકમાં આખું લાવું ને ચેપ્ટર તો પણ પોસિબલ નથી. લેવલ 1 માં અમે 2 દિવસે 3 કલાકમાં
બધા શ્લોકો કહેવાય કે કવર કરીએ છીએ. એટલું ઈઝી નથી. તો ભગવદ ગીતા આપણી જીવન માર્ગદર્શિકા, લાઈફ મેન્યુઅલ છે. તમે વિચાર કરો કે આપણે મોબાઈલ લેવા જઈએ અને ટીવી લેવા જઈએ, નાની એવી કાર લેવા જઈએ, એના ભેગું આપણું મેન્યુઅલ આવે, બરાબર, કે ભાઈ આને કઈ રીતના ઓપરેટ કરશું, કઈ રીતના વાપરશું. તો આપણું આટલો મોટો શરીર ભગવાને આપેલું છે, તો એની સાથે કઈ મેન્યુઅલ નહીં આપેલું હોય? કઈ રીતના ભગવદ ગીતા અને આપણે પ્રેક્ટિકલી આપણે જીવનમાં ઉતારવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાનને આપણે મેન્યુઅલ આપેલું છે, આપણે મેન્યુઅલ ક્યારેય ખોલતા નથી. તો કઈ ભાવનામાં ભગવદ ગીતાનો સંપર્ક કરવો જોઈએ? ભગવદ ગીતાનો હેતુ શું છે? ગીતામાં કયા કયા છે, એને સમજવાની પ્રક્રિયા શું છે, એને સમજવાનું પરિણામ શું છે, અને એને જીવનમાં કઈ રીતના આપણે લાગુ કરીશું, આ બધું જોઈશું. તો ભગવદ ગીતા મહાકાવ્ય, મહાભારતનો ભાગ છે. તમને બધાને ખબર છે, મહાભારત તો તમે બધા જોતા હતા. BR ચોપડાનું મહાભારત આવતું હતું સિરિયલ, તમને બધાને ખબર છે. એમાં ભગવદ ગીતા છે, એનો એક ભાગ છે. ભીષ્મ પર્વ આવે છે અને એનો એક ભાગ છે, બરાબર. કૃષ્ણજી અને અર્જુનજી વચ્ચે એક જે ફ્લો, સંવાદ જે ડેવલપ થાય છે, બરાબર, એ ભગવદ ગીતા છે, બરાબર. અને ભગવાન ત્યાં પાર્થના સારથી બને છે. ઇસ્કોનની ભગવદ ગીતા શું કામ લઈએ છીએ? તો કે એક લાઈવ, તમે એક વિચાર કરો કે તમે લાઈવ વાયરને પકડો ને તો જ કરંટ આવે. મોબાઈલને ચાર્જ કરવું હોય તો લાઈવ કનેક્શન જોઈએ. તો ઇસ્કોનની ભગવદ ગીતા આપણે એટલા માટે પ્રિફર કરીએ છીએ કે લાઈવ વાયર છે, ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આવે છે, એટલા માટે, બરાબર. શિલા પ્રભુપાદજી ઇન્દિરા ગાંધીને એક લેટર લખે છે કે અમે ભગવદ ગીતા ઉપર આધારિત આ જે ફિલસૂફી છે એનો ઉપદેશ આપી રહ્યા છીએ, કારણ કે તે કોઈ અર્થઘટન વગર છે. એમાં અમે કંઈ અમારું એડ કરતા નથી. બાકી ભગવદ ગીતા યથારૂપ સિવાયની જેટલી ભગવદ ગીતા છે, બધાની અંદર જે એના જે ભાષ્યકાર છે પોતાના મત એમાં ઉમેરી દીધા છે. અને શ્લોકનો અર્થનો અનર્થ ઘણી બધી ભગવદ ગીતામાં કરેલો છે. મેં વાંચેલું પણ છે, બરાબર. અલગ અલગ એના પોતાના અર્થના અનર્થ કરે. ભગવાન એક્ઝેક્ટલી શું કહેવા માંગે છે ને એ ભગવાનના વાક્યની કમ્પ્લીટ બાદબાકી કરેલી છે. અને અમુક આખા સંપ્રદાયો પણ આના ઉપર ચાલે છે, બરાબર. આપણે બહુ ડિટેલમાં અત્યારે નથી જતા. તો આપણે શું છીએ, ભગવાન શું છે, આપણો સંબંધ શું છે, અને તેના પર કેવી રીતના કાર્ય કરશું એ સમજવા માટે એક સાંસ્કૃતિક અને શૈક્ષણિક ચળવળ છે. તો ગીતા એક વિશાળ પુસ્તક છે. વ્યવસ્થિત અભ્યાસ માટે 1 વર્ષ લાગશે, બરાબર. 1 વર્ષે ભગવદ ગીતા અમે બધા રીડિંગ કરીએ, 1 વર્ષ લાગે છે. નોટ બનાવીએ, બધા શ્લોક કવર કરીએ અને લેક્ચર એટેન્ડ કરીએ, તો 1 વર્ષે એનો વ્યવસ્થિત અભ્યાસ થાય છે. 18 દિવસમાં આપણે ખાલી એના જે મુખ્ય પ્રવાહો પર આપણે કેન્દ્રિત કરશું ને તમને આગળના અભ્યાસ માટે પ્રેરિત કરીશું. તો એક અહીંયા ઉદાહરણ છે કે ભાઈ કોઈ ઝાડવા ઉપરથી કેરી ઉતારવી હોય અથવા કોઈ બીજું ફ્રૂટ ઉતારવું હોય તો 2 રસ્તા છે. કાં તમે પથ્થર મારો તો એ જે નીચે આવશે એ તમારી પાસે ફળ છે એ કહેવાય કે તૂટેલા ને એવા ફળ તમારા હાથમાં આવશે. અને બીજો રસ્તો એવો છે કે કોઈ ઉપર ચડે, ત્યાંથી ફળ તોડે અને તમારી ટોપલીમાં મૂકે અને તમને મળશે તો એકદમ કહેવાય કે ઇન્ટેક ફળ મળશે. ઇન્ટેક એટલે તૂટેલું વગરનું ફળ મળશે. તો ગુરુ શિષ્ય પરંપરાનું આ મહત્વ છે. ભગવાન કૃષ્ણની સીધી લાઈનમાં જે કાંઈ પરંપરા આવે છે એમાંના જે ગુરુ છે એ શિલા પ્રભુપાદ છે. 32મા નંબર ઉપર આવે છે શિલા પ્રભુપાદજી. હવે જ્યાં સુધી તમે આ બધું નથી જાણતા ત્યાં સુધી તમને ભગવદ ગીતા યથારૂપનો મહિમા ખબર નહીં પડે. સીધો પેલો શ્લોક હું ચાલુ કરી દઈશ, તમને ખબર નહીં પડે. તમે બધી ભગવદ ગીતા ને આ ભગવદ ગીતાને એક જ સમજશો. બાકીની બધી ભગવદ ગીતા છે એ આના જેટલી મોટી નથી, અને બાકીની બધી ભગવદ ગીતામાં આટલો મોટો ભાવાર્થ ક્યાંય તમને જોવા મળતો નથી. અને ભગવાન એક્ઝેક્ટલી શું કે છે એ ભગવદ ગીતા યથારૂપ આપેલું છે. તો એ ભગવદ ગીતાના જે પ્રણેતા છે એના વિશે જાણવું પડે, પરંપરા વિશે જાણવું પડે. આગળ ભગવાન 4થા અધ્યાયના પહેલા અને બીજા શ્લોકમાં કહે છે કે ગુરુ શિષ્ય પરંપરાનું ઇમ્પોર્ટન્સ શું છે. તો જે કંઈ જ્ઞાન લઈએ એની પહેલા એનું એક બેકગ્રાઉન્ડ હંમેશા તૈયાર કરવું પડે. ભગવદ ગીતા એ સૂર્ય જેવી છે. સૂર્યનો પ્રકાશ જોરદાર હોય, એને સામે તમે કદાચ ટોર્ચ લઈને જાઓ તો કઈ મતલબ નથી ને. સૂર્યમાં કેટલી પવિત્રતા, કેટલી શુદ્ધતા, કહેવાય કે ખરાબ પાણી તમે મૂકી દો બધું શુદ્ધ થઈ જાય છે. સેમ ભગવદ ગીતા એવી છે કે માણસોના જીવનમાં આવે તો એના જીવનના જેટલા કલેશ છે, જેટલા ખરાબ કાર્યો છે, બધું શુદ્ધ થઈ જાય છે. મનના જેટલા અંતરાયો છે, જેટલા વિઘ્નો છે, બધા ધીમે ધીમે દૂર થાય. કામ, ક્રોધ, લોભ, મોહ બધું દૂર થાય. ચેપ્ટર 1 કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ, અર્જુન વિષાદ યોગ. ઘણા બધા આચાર્ય અર્જુન વિષાદ યોગ લખે છે. ટોટલ 700 શ્લોક છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ છે 574 શ્લોક બોલે છે, અર્જુનજી 84 શ્લોકા બોલે છે, સંજયજી છે એ 41 શ્લોક બોલે છે, અને ધૃતરાષ્ટ્રજી માત્ર 1 શ્લોક, અને પહેલો શ્લોક છે એ ધૃતરાષ્ટ્ર બોલે છે. આ બધી બેઝિક માહિતી આપણને હોવી જોઈએ, કારણ કે લેવલ 1 આપણે કરીએ છીએ આપણે એ પણ ખબર ના હોય કે કેટલા શ્લોક છે. એક ટીટોડી ની એક સ્પેરો ચકલીની એક વાર્તા છે, હરે કૃષ્ણ.
નાની એવી છે, શોર્ટમાં હું લઈ લઉં, મ્યુટ રાખજો પ્લીઝ. તો ચકલીના ઈંડા સમુદ્ર લઈ લે છે અને ચકલી છે એકદમ ગુસ્સામાં આવી જાય કે મારા ઈંડા કેમ લઈ લીધા એમ. મારા ઈંડા બધા પાછા આપી દે, નહીતર હું તારું સમુદ્રનું પાણી બધું ઉલેચી નાખીશ, તો બધું હું પી જઈશ. અને કહેવાય ચાચ મારી મારીને બધું પાણી બહાર ફેંકવા માંડે છે અને પીવા માંડે છે અને આવું કરે છે. સમુદ્ર આ જોઈને હસે છે કે આ શું કરશે એમ. અને આ જે અથાગ મહેનત જોઈ અને જે પક્ષીઓના જે રાજા છે ગરુડજી છે એ કહેવાય આનંદ જોવે છે અને પ્રસન્ન થઈ જાય છે. અને ગરુડજી આવે છે અને એ કહે છે સમુદ્રને કે ભાઈ તું આને આપી દે, નહીતર હું આખો સમુદ્ર પી જઈશ. ગરુડજી તો તમને ખબર જ છે ભગવાનનું વાહન છે, બરાબર. અને સમુદ્ર એને આપવું પડે છે ઈંડા પાછા. કહેવાનો મતલબ એ છે કે આ દરિયો છે, ભવસાગર છે, બરાબર. તો આપણે ડરી નથી જવાનું આ જોઈને, અથાગ મહેનત કરીશું ચકલીની જેમ, તો ભગવાન આવશે, ભગવાનના ભક્તો આવશે અને આપણી ખૂબ હેલ્પ કરશે. તો ઘણા બધા આપણી પાસે નોલેજ છે, સોશિયોલોજીનું નોલેજ છે, જીઓલોજીનું નોલેજ છે, મેડિકલ સાયન્સ છે, સાયકોલોજી છે, ફિઝિયોલોજીકલી છે. તો એક સ્પિરિચ્યુઅલ નોલેજ પણ આપણે લેવું જોઈએ. આગળ એનું મહત્વ આપણે સમજીશું શું કામ લેવું જોઈએ. પહેલો શ્લોક છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર બોલે છે, પહેલો શ્લોક છે, 108 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, એમાંથી આ પણ એક ઇમ્પોર્ટન્ટ શ્લોકમાં છે. તો ધૃતરાષ્ટ્ર બોલે, હે સંજય, તે ભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? પેલા જ શ્લોકમાં સંજય છે એ સમયનું ટીવી હતું, તમને ખબર છે ને, કે એ લોકો હસ્તિનાપુર એટલે કે આજનું દિલ્હી ત્યાં બેઠા હતા, બરાબર, બંને. અને બાકી કુરુક્ષેત્રનું મેદાન તો ત્યાંથી બહુ દૂર છે, તો ત્યાંથી લાઈવ સંજયજી અમને આપતા હતા. શું કામ લાઈવ આપતા હતા? કોણ કહી શકશે? વાય સંજયજી એ કઈ રીતના જોઈ શકતા હતા? એ ચલો, કૃષ્ણ ભગવાન એમને દિવ્ય દ્રષ્ટિ આપેલી. કૃષ્ણ ભગવાને દિવ્ય દ્રષ્ટિ આપેલી હતી. ઓકે, ઓકે. દ્રષ્ટિ વેદવ્યાસજી આપેલી હતી, બરાબર છે, બરાબર, એક્ઝેક્ટલી, એક્ઝેક્ટલી, સાચી વાત છે, સાચી વાત છે. થેન્ક યુ. તો ત્યાં બેઠા બેઠા જોઈ શકતા હતા, બરાબર. હવે પેલો જે શ્લોક છે એમાં ધૃતરાષ્ટ્ર, ધૃત એટલે કસીને પકડી રાખવું, ને રાષ્ટ્ર એટલે રાષ્ટ્ર. ધૃતરાષ્ટ્રનો જન્મ થાય અને મૃત્યુ થાય ત્યાં સુધીનું એક જ કામ છે, રાષ્ટ્રનો મોહ, મોહ, મોહ ને મોહ. અને એના જે રાષ્ટ્રના મોહમાં એનું કેટલું પતન થાય છે એ આપણે જોઈએ છીએ, બરાબર. આપણે બધા મહાભારત જોયું કેટલું પતન થાય છે, બરાબર. તો હકીકતે એ રાજા હતા, તો રાજા છે, સમ્રાટ હતા, એ સમય કાર્યકારી સમ્રાટ હતા, તો એ નિષ્પક્ષ હોવા જોઈએ, બરાબર. એને એવું પૂછવું જોઈએ કે એક્ઝેક્ટલી યુદ્ધ ભૂમિમાં શું થઈ રહ્યું છે. એની જગ્યાએ શું પૂછે છે કે મારા અને પાંડુના પુત્રે શું કર્યું? પાંડુ એટલે એનો નાનો ભાઈ, એના પુત્ર હતા, છતાંય એ ત્યાં પાર્શિયાલિટી કરે છે. આપણે બધા અત્યારે ભૌતિક જગતમાં આ જ કરીએ છીએ. મારા બાળકો, મારા ભાઈના બાળકો, તરત ત્યાં પાર્શિયાલિટી આવી જાય, ઓલા શું કરે છે, આ શું કરે છે. એટલે આ જે ધૃતરાજ છે, પેલો શ્લોક છે ને, આપણને બધાને રિપ્રેઝન્ટ કરે છે. હકીકતે ધૃતરાજ છે એને દૂધની અંદર કહેવાય કે માખણ નહીં, દૂધની અંદર સ્વીટ્સ નાખીને એની મીઠાઈ બનાવવી જોઈએ, રસગુલ્લા બનાવવા જોઈએ, બધાને ભેગા કરવા જોઈએ. પણ એ તો દૂધની અંદર કહેવાય ને છાશ નાખી અને દૂધને ફાડવાનું કામ કરે છે, જુદું કરવાનું કામ કરી રહ્યા છે. બીજો શ્લોક, સંજય ઉવાચ દ્રષ્ટવા તુ પાંડવાનિકમ વ્યુઢમ દુર્યોધન સદા આચાર્યમ ઉપસંગમ્ય રાજા વચન બબ્રવીત. સંજય બોલ્યા, હે રાજા, પાંડુ પુત્રોની સેનાની વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા. હકીકતે ત્યારે દુર્યોધન છે રાજા નહોતો, પણ આમને સારું લાગે ધૃતરાષ્ટ્રને એટલે એ કહે છે, બરાબર. અને કહેવાય કે એને ગુરુ પાસે જઈ અને એનો જે ડર છે બતાવે છે. એને ડર એક્ઝેક્ટલી શેનો હતો? એને એવું હતું કે ભાઈ યુધિષ્ઠિર પાસે તો કોઈને કોઈ સપોર્ટ નહીં કરે, એની પાસે કઈ સેના બેના આવશે નહીં, બરાબર. અને એની પાસે તો કૃષ્ણજીની 11 અક્ષોહિણી સેના, બરાબર, એક નારાયણી સેના પણ એની પાસે હતી, બીજા બધા રાજાઓની સેના ભેગી કરીને ટોટલ 11 અક્ષોહિણી સેના એની પાસે હતી, બરાબર, દુર્યોધન પાસે. તો એને એમ હતું ભાઈ આ બધાને તો હું તરત જ 5 મિનિટમાં યુદ્ધ પૂરું થઈ જશે, આ પાંચેયને મારવા એટલે મારા માટે બહુ મોટી વાત નથી. પણ પછી યુદ્ધ ભૂમિમાં જોવે છે, ખબર પડે છે કે નહીં, એની સામે 7 અક્ષોહિણી સેના છે, બરાબર. એટલે ગુરુ પાસે જાય છે, ગુરુ દ્રોણ પાસે, અને શું કે છે કે હે આચાર્ય, પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. વ્યુઢામ દ્રુપદ પુત્રેણ, ટોન્ટ મારે છે એકચ્યુઅલી ગુરુ પાસે. આવા સમયે ગુરુ પાસે જઈને હેલ્પ માંગવી જોઈએ, વ્યૂહરચના માંગવી જોઈએ, પણ એ ત્યાં જઈને ટોન્ટ મારે છે. જો તમારો શિષ્ય હતો, બરાબર, એકચ્યુઅલી ટોન્ટ મારે છે એની પાછળની એક મોટી ઘટના છે કે દ્રુપદ રાજા અને ગુરુ દ્રોણ છે બંને સાથે ભણતા હતા, બરાબર. એ સમય આ લાંબી ઘટના છે,
બરાબર. તો એકચ્યુઅલી હું તમને શોર્ટમાં કહું કે દ્રુપદનો જે પુત્ર છે અશ્વત્થામા, ધૃષ્ટદ્યુમ્ન છે, એનો જન્મ જ ગુરુ દ્રોણનો વધ કરવા માટે થયેલો છે. બરાબર. પણ છતાં ગુરુ દ્રોણ છે એ એમને બધી વિદ્યાઓ શીખડાવે છે. તમે વિચાર કરો ત્યારના બ્રાહ્મણોની મહાનતા જુઓ. બરાબર. ખબર છે કે આ મારો વધ કરવા માટે આ ધૃષ્ટદ્યુમ્નનો જન્મ થયો છે દ્રુપદ પુત્રનો, છતાં એને બધું જ્ઞાન આપે છે. એટલે અહીં દુર્યોધન ટોન્ટ મારે છે. જો તમે શીખડાયું ને એટલે તમારી સામે આવીને ઉભો છે. અને હવે આવી બીજી વખત તમે ભૂલ નહીં કરતા. હવે જે બીજા 5 પાંડવો છે એ તમારા શિષ્ય હતા. બરાબર છે. હવે એના પ્રત્યે તમારો સોફ્ટ કોર્નર ના હોવો જોઈએ. બધાને પતાવી દેજો, મારી નાખજો બધાને. બરાબર. પછી આગળ ભગવાન કૃષ્ણએ 5 જન્ય નામનો શંખ ફૂકે છે. અર્જુન છે દેવદત્ત નામનો શંખ ફૂકે છે. બરાબર. અને અતિ માનુષી કર્મ કરનાર ખાઉદ્રો ભીમ પૌંડ્ર નામનો પ્રચંડ શંખ. ભગવાનના જે શંખ છે અને પાંડવોના જે શંખ છે એનું ભગવદ્ ગીતામાં નામ આવે છે, કારણ કે દિવ્ય શંખ છે. અને એ શંખ વગાડે છે અને સામેવાળાના હૃદય વિદીર્ણ થઈ જાય છે. આપણે હમણાં આગળ આવશે કે આકાશ તેમજ પૃથ્વી પર પ્રતિધ્વનિત થતા આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ કરી નાખ્યા. અવાજ એટલો જોરદાર હતો કે એમાં અડધાને તો એમને હાર્ટ એટેક આવી ગયો સાંભળીને જ. બરાબર. કારણ કે જનરલી ભગવાનનો શંખ છે. ભગવાન પાછા કહેવાય કે ભગવાન અને પાંડુ પુત્રો બધા ધર્મની સાઈડમાં છે, ત્યાંથી શંખ વાગે છે તો સામેવાળા પક્ષના અડધા સૈનિકો એમને હાર્ટ એટેક આવી જાય શંખનો અવાજ સાંભળીને, એ કહેવા માંગે છે. બરાબર. પછી હવે અર્જુનજી કહે છે કે હે અચ્યુત, અચ્યુત શબ્દ વાપરે છે. અચ્યુત નો અર્થ શું, કોણ કહેશે? હરે કૃષ્ણ. હેન્ડ રેસ કરવો જોઈએ. અચ્યુત એટલે શું? હેન્ડ રેસ કરવો જોઈએ. અચ્યુત નો મતલબ શું થાય? યસ જ્યોતિ માતાજી બોલો. અચ્યુત એટલે શું? અચ્યુત, અચ્યુત નહીં. અચ્યુત નો મતલબ શું થાય? ભગવાન માટે વાપરે છે ને, અચ્યુત શબ્દ ભગવાન માટે વાપરે છે. ઓકે યસ. બીજું કોઈ? ડોક્ટર ધર્મિષ્ઠાજી બોલો બોલો. જે કદી દિવસ હારતા નથી એ. કોઈ દિવસ ચ્યુત નથી થતા. અચ્યુત, અવિનાશી, કોઈ દિવસ એનો વિનાશ નથી થતો. અચ્યુત. અને ભક્તોની સેવા કરવા માટે, ભક્તોને જયારે ભગવાન ભક્તોને બોલાવે છે, જયારે પ્રહલાદ મહારાજ બોલાવે છે, નરસિંહ મહેતા અહીંયા બોલાવે છે, દ્વારકાથી ભગવાન ચપ્પલ પહેર્યા વગર તરત દોડે છે, તો ભગવાન છે ભક્તોની વિનંતીને આધીન થવામાં ક્યારેય કહેવાય ને કે મોડું નથી કરતા. અચ્યુત. કૃપા કરી મારા રથને બંને સૈન્યોની વચ્ચે ઉભો રાખો, જેથી અહીં ઉપસ્થિત યુદ્ધ કરવાની ઈચ્છા વાળાઓને હું જોઈ શકું. અને આ મહાન શસ્ત્ર સંઘર્ષમાં જેમની સાથે જેનો નાશ નથી તે, યસ, તો જેમની સાથે મારે લડવાનું છે તેમને હું જોઈ શકું. રથને વચ્ચે લઈ જવાનું ભગવાનને ઓર્ડર કરે છે. અર્જુનજી તમે વિચાર કરો કે કેટલો સુંદર સંબંધ છે ભગવાન અને અર્જુનજીનો. બરાબર. નહીતર તો કહેવાય કે 14 ભુવનના સ્વામી છે, આગળ આપણે જોઈશું. બરાબર. સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે એ પણ એના ભક્તોનો આદેશ માને છે. વાંધો નહીં, ચલો તું કેસ તો લઈ જાવ એમ. બરાબર. સારથી બને છે અને એના આદેશને ફોલો કરે છે. ભગવાન આવા છે એના ભક્તો માટે બધું કરે. તો કૃષ્ણ છે રથને બંને સેનાઓ વચ્ચે લઈ જાય છે. તો કુરુક્ષેત્રનું યુદ્ધ લડવા માટે અર્જુન છે મુશ્કેલીમાં હતો. તેને શ્રી કૃષ્ણ તરફ શરણાગતિ સ્વીકારી અને પરિણામો ભગવદ્ ગીતા બોલાય. તો 45 મિનિટ સુધી આ બંને વચ્ચે ચર્ચા થાય છે ભગવદ્ ગીતાની. 45 મિનિટ એ સમયે. બરાબર. અને પછી ભગવદ્ ગીતા બોલાય છે. ધૃતરાષ્ટ્રના દુર્બુદ્ધિ વાળા પુત્રને પ્રસન્ન કરવાની ઈચ્છાથી જેઓ અહીં યુદ્ધ કરવા આવ્યા છે તેમનું મને નિરીક્ષણ કરવા દો. બરાબર. નિરીક્ષણ કરવું છે કોનું? દુર્બુદ્ધિ વાળા પુત્રો. કોના? ધૃતરાષ્ટ્રના. બરાબર. કોને પ્રસન્ન કરવા માટે? ધૃતરાષ્ટ્રને. કારણ કે ધૃતરાષ્ટ્રની ઈચ્છા છે અને દુર્યોધનની ઈચ્છા છે કે મારું રાષ્ટ્ર, મારું રાષ્ટ્ર, મારું રાષ્ટ્ર. તો એને પ્રસન્ન કરવા માટે આ દુર્બુદ્ધિ વાળા જે બધા ભેગા થયા છે ને, ભગવાન મને નિરીક્ષણ કરવા દો એનું. ઘણા બધાને એમ થાય કે ભાઈ અર્જુન છે ડરી ગયો. બરાબર. અને કહેવાય કે શાંતિની વાટાઘાટો કરવા માટે રથને વચ્ચે લઈ જવાનું કે છે, પણ એવું બિલકુલ નથી. સેનાનું વચ્ચે લઈ જવા માટેનું એક માત્ર કારણ છે કે ભાઈ એ ત્યાં નિરીક્ષણ કરવા જાય છે. અને ભગવાન રથને વચ્ચે લઈ જાય છે. બરાબર. ત્યાં બધાને જોવે છે. કોને જોવે છે? આપણે આ જે શ્લોક નંબર છે 26માં આગળ શ્લોક આવે છે, હું શ્લોક ડિટેલમાં નથી લેતો, એનું જે અનુવાદ છે એ લઉં છું. બરાબર. તો બંને પક્ષોની સેનાઓની મધ્યમાં ઉભેલા અર્જુને પોતાના કાકા, દાદા, આચાર્ય, મામાઓ, ભાઈઓ, પુત્રો, પોત્રો, મિત્રો, સસરાઓ આ બધાને જોવે. બધાને ઇન્ટ્રોડક્શન. પેલા ચેપ્ટરમાં બહુ તત્વજ્ઞાન નથી. મોસ્ટલી કહેવાય કે કોણ કોણ શરૂઆતમાં એ જ આવે છે કે ઇન્ટ્રોડક્શન. સામેવાળા પક્ષે કોણ છે, આ પક્ષે કોણ છે, પછી શંખ વાગે છે,
બરાબર, અને પછી રથને વચ્ચે લઈ જાય છે, આ બધું જોવે છે, અને છેલ્લે અર્જુનજી છે એ વિષાદમાં પડી જાય છે, બરાબર, અને કરુણામાં ડૂબી જાય છે. પેલા ચેપ્ટરમાં આટલું જ આવે છે, બરાબર. તો હવે અર્જુનજી 29માં શ્લોકમાં કહે છે કે મારા સમગ્ર શરીરે કંપ થઈ રહ્યો છે, મારા શરીરે રોમાંચ થઈ રહ્યો છે, મારું ગાંડીવ ધનુષ્ય મારા હાથમાંથી સરી પડે છે, મારી જે ત્વચા છે એ બળી રહી છે, બરાબર, કંપી જાય છે. તમે વિચાર કરો કે અર્જુનજી જીતે ને તો એ આખા પૃથ્વીના સમ્રાટ બનવાના હતા, બરાબર, અને એને પોતાને ખબર છે કે જીતવાના જ છે, કારણ કે એની બાજુ કૃષ્ણજી છે, કારણ કે કૃષ્ણને સિલેક્ટ કરવા વાળા એ જ છે. દુર્યોધન ને કૃષ્ણ, દુર્યોધન અર્જુન બંને કૃષ્ણજી પાસે જાય છે, બરાબર. તો જે અર્જુનજી છે એ કહેવાય કૃષ્ણને કહે છે તમે મારી સાથે, તો ભગવાન કે હું તો નિશસ્ત્ર આવવાનો છું. ભગવાન તો અર્જુન કે કઈ વાંધો નહીં, નિશસ્ત્ર પણ મારી બાજુ, એને ખબર છે એટલા માટે. તો અત્યારે આપણે 100 વાર જગ્યા હોય ને એના માટે ભાઈ ભાઈ નું કહેવાય કે ખૂન કરી નાખે છે. એ બધાને ખેતીવાડી હશે, શેઢા પાડોશીઓ, શેઢા માટે શેઢા ખોતરતા હોય ને એમાં શેઢા આટલી જગ્યા માટે સામે સામે ખૂન થઈ જાય, અને અહીંયા આખા પૃથ્વીનું, બરાબર, સમ્રાટ બનવાના છે, અને એ ત્યારે કંપી જાય છે, વિચારે છે કે આ બધાનું કઈ રીતના મારું. અત્યારે કોઈ વિચારે? બરાબર, આ ભક્તોના ગુણો છે. તો એક જ રહસ્ય છે અને 3 અલગ અલગ વ્યક્તિની જે મનસ્થિતિ છે આમાં જોવા મળે. સૌથી ઉપર તમે લેફ્ટ હેન્ડમાં જોવો છો દાઢી વાળા ધૃતરાષ્ટ્ર છે, વ્હાઈટ કલરની, બરાબર. વચ્ચે જે અર્જુનજી છે વિષાદમાં પડી ગયા છે, બરાબર. તો ધૃતરાષ્ટ્રને ડાઉટ છે કે ભાઈ યુદ્ધની અંદર શું થશે, મારા પુત્રો જીતશે, હવે સામે કૃષ્ણજી છે તો કઈ રીતના જીતવું, પાછું ધર્મક્ષેત્ર છે. ધર્મક્ષેત્ર આમાં આવે છે પેલો શબ્દ ધર્મક્ષેત્ર, કુરુક્ષેત્ર. શું કામ ધર્મક્ષેત્ર? તો કુરુઓના જે રાજા હતા, બરાબર, અને બીજા ઘણા બધા બીજા ઋષિઓ હતા, ત્યાં કહેવાય કે કઠોર ઘોર તપ કરેલું હતું, પવિત્ર ભૂમિ હતી ધર્મક્ષેત્ર, કુરુક્ષેત્રની. અને બીજું એ કે કુરુના એક મહાન રાજાએ પોતાનું શરીર આપીને ભગવાનને પ્રસન્ન કરેલા હતા. તો ભગવાન એને ત્યારે વર આપેલું હતું, વરદાન આપેલું હતું કે ભાઈ અહીંયા કોઈ ધર્મનું કાર્ય જો થશે તો એની જીત ગેરંટીથી થશે. હવે આ વસ્તુ ધૃતરાષ્ટ્રને થોડીક ખ્યાલ હતો કે એને ખબર હતી કે મારા પુત્રો તો અધર્મીઓ છે, અને સામે ધર્મ છે, તો સારું આમાં કઈ રીતના જીતાશે કે નહીં જીતાય, બરાબર. કૃષ્ણજી પાછા નિશસ્ત્ર હતા, એટલે એને થોડુંક એવું હતું કે નહીં ભગવાન નિશસ્ત્ર છે ને કઈ વાંધો, એટલે બહુ ચિંતા જેવું નથી, બરાબર. અર્જુનજી છે એવું વિચારે છે કે આ બધાને કઈ રીતના મારવા, એટલે એ તો કહેવાય વિષાદમાં ડૂબી જાય છે. ત્યારે દુર્યોધનના કે આંખમાં ક્રોધ જોવો તમે, તો એક જ દ્રશ્ય છે, બધાની મનસ્થિતિ જુદી જુદી છે. તો પેલા ચેપ્ટરમાં આ જે 5 વસ્તુ તમે જે જોવો છો, અર્જુનના યુદ્ધ ના કરવાના જે 5 કારણો છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો પેલું કારણ છે 28મા શ્લોકમાં આપણે જોયું કરુણા. કરુણા કે ભાઈ અર્જુનને તો ખ્યાલ હતો કે ભાઈ અસંખ્ય મૃત્યુ થવાના છે. એક અંદાજ એવો છે કે 68 કરોડ લોકો છે એ ત્યારે મૃત્યુ પામ્યા હતા. તમે વિચાર કરો, 68 કરોડ લોકો મહાભારતના યુદ્ધમાં મૃત્યુ પામ્યા હતા. તો એને ખબર હતી કે ભાઈ આ યુદ્ધ થશે ને તો કહેવાય ઘોર સહાર થશે પ્રભુ, બરાબર, ભગવાન. તો આ જનરલી આ ટાઈપની દયા છે, આ ટાઈપની કરુણા છે ભગવાનના સાચા ભક્તોમાં આવે. એટલે પેલું કારણ એ ભગવાનને કરુણા આપે છે યુદ્ધ ના કરવાનું. બીજું કારણ એ કે છે કે ભાઈ આમાં કઈ આનંદ નથી. જનરલી આનંદ નથી એટલે આપણે બધા કેવું વિચારીએ, આપણે ઘરે કોઈ યજ્ઞ કરીએ, લગ્ન પ્રસંગ કરીએ, તો આપણો જે આનંદ છે મોસ્ટલી શેમાં હોય કે આપણા રિલેટિવ બધા આવે, સગાવાલા આવે અને આવીને કે ભાઈ નહીં હો તમે ખૂબ સરસ કાર્ય કર્યું, જમવાનું ખૂબ સરસ બનાવ્યું હતું, બહુ મજા આવી, બસ આનાથી જ આપણને આનંદ આવે. તો આમાં તો હવે એના બધા સગાવાલાનો મૃત્યુ થવાના છે. સામે હમણાં આપણે ઇન્ટ્રોડક્શન જોયું, દાદા છે, ગુરુ છે, એના ભાઈઓ છે, પૌત્રો છે, બરાબર, બધા મૃત્યુ, મામા છે, બધા મૃત્યુ પામે. કે આમાં તો કઈ વધવાનું છે નહીં પ્રભુ, ભગવાન, તો આમાં કઈ આનંદ જેવું મને નથી લાગતું. પછી એમ કે છે કે પાપ, બરાબર, કે ભાઈ આમાં પાપ લાગશે, આટલા બધા મનુષ્યોનું મૃત્યુ થશે, ઘોર સહાર થશે, તો ભગવાન મારું તો નરકમાં કહેવાય અનંત સમય સુધી હું તો નરકમાં રહીશ ને, તો આમાંથી છૂટી નહીં શકું. પછી ચોથું કારણ આપે છે કૌટુંબિક પરંપરાઓ, બરાબર, કૌટુંબિક પરંપરાઓ. કારણ કે યુદ્ધની અંદર બધા જે યુવાનોનું મૃત્યુ થાય, બરાબર, જે વડીલોનું મૃત્યુ થાય, ઘરમાં ખાલી સ્ત્રીઓ રહીએ, ખાલી સ્ત્રીઓ રહીએ, ધીમે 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 કહેવાય કે અવાંછિત પ્રજા ઉત્પન્ન થાય, સમાજ આખો ગેરમાર્ગે દોરાય જાય. કારણ કે ઘરમાં કોઈ કહેવા વાળું છે ને, મોટા કોઈ કહેવા વાળા આવે છે ને, બરાબર, એટલે સમાજ આખો ગેરમાર્ગે દોરાઈ જાય. અને જે પરંપરા જે ચાલી આવે છે, પિંડદાનની પરંપરાઓ છે, એ બધી નષ્ટ થઈ જશે, ભગવાનને કહે છે. અને બીજા અધ્યાયમાં કહે છે કે ભાઈ આમાં અનિશ્ચિતતા છે, ભગવાન મારે શું કરવું અને શું ના કરવું એ મને કઈ ખબર નથી. આ બધું ત્યારે જોવે છે, બરાબર. અર્જુન કહે છે કે હે પ્રિય કૃષ્ણ, આ રીતે યુદ્ધ કરવાની ઈચ્છા વાળા મારા મિત્રો તથા સ્વજનોને મારી સામે ઉપસ્થિત જોઈને મારા અંગો ધ્રુજવા લાગે છે, મુખ પણ સુકાઈ જાય છે,
અર્જુનજી છે એ ડૂબી જાય છે તરણામાં. હમણાં આપણે આનંદ નથી એ જોયું, એનો આપણે આ શ્લોક છે કે આ યુદ્ધમાં મારા પોતાના સ્વજનોને હણવાથી મને કોઈ કલ્યાણ કેવી રીતે દેખાય? મને આમાં કઈ એવું નથી લાગતું કે હું આમાં સુખી થાવ. હે પ્રિય કૃષ્ણ, બરાબર, આની સામે કદાચ મને વિજય મળે, બરાબર, તો આમાં મને કોઈ, હું સુખની ઈચ્છા કઈ રાખતો નથી, બરાબર, કોઈ આનંદ નથી. પાપ, કે જો આપણે આવા આતતાયુઓ, શાસ્ત્રમાં એમ કે છે કે આતતાયુઓને હણીશું તો અમે પાપમાં પડીશું. માટે જ ધૃતરાષ્ટ્રના પુત્રો અને તેમના મિત્રોનો વધ કરીશું ને તો તે ઉચિત થશે નહીં. હે લક્ષ્મીપતિ કૃષ્ણ, લક્ષ્મીપતિ કે છે માધવ, બરાબર, 1.14 માં, બરાબર, માધવ લક્ષ્મીના પતિ. આપણે બધા લક્ષ્મી પાછળ બહુ દોડીએ છીએ, પૈસા માટે ખૂબ દોડીએ છીએ, પણ લક્ષ્મી ઘરે જે લક્ષ્મી જે ખરેખર જેની સેવા કરે છે અવિરતપણે, એમની પાછળ આપણે જતા નથી. ખરેખર એની પાછળ જવું જોઈએ, નારાયણની પાછળ જવું જોઈએ, શ્રીરામની પાછળ જવું જોઈએ, કૃષ્ણની પાછળ જવું જોઈએ, તો લક્ષ્મી તો ઓટોમેટિક આવવાના છે. કારણ કે લક્ષ્મીજી એમના પતિ વગર રહી શકે નહીં બહુ જાજો સમય. એટલે શક્ય નથી કે કૃષ્ણની ભક્તિ વગર લક્ષ્મીજી ટકે. તો હે લક્ષ્મીપતિ કૃષ્ણ, આનાથી અમને શો લાભ થવાનો છે અને અમારા જ કુટુંબીજનોને હણીને અમે કેવી રીતે સુખી થઈશું? પાપની બીક લાગે છે. શાસ્ત્રમાં આતતાયુઓ, 6 પ્રકારના આતતાયુઓ છે, એમના વધ કરવાનો આપેલું છે કે આમનો વધ કરવો જોઈએ. કયા 6? તો કે ઝેર આપનાર. તમને બધાને ખબર છે કે દુર્યોધન છે એ ભીમ નાના હતા ત્યારે એને ઝેર આપીને સમુદ્રમાં ફેંકી દે છે. આતતાયુઓ છે. ઘરમાં આગ લગાડનાર. તો તમને બધાને ખબર છે વારણા વ્રતમાં એ બધા હતા, લાક્ષા ગૃહની અંદર બધાને સળગાવી નાખવાનું ષડયંત્ર કરે છે. જીવલેણ હથિયારોથી હુમલો, વનવાસમાં હતા ત્યારે આ બધા હુમલો કરાવતા હતા. ધન લૂંટનાર, બરાબર, ઇન્દ્રપ્રસ્થ આખું લૂંટવામાં આ લોકોનો મોટો હાથ છે. બીજાની જમીન પર કબજો કરનાર, ઇન્દ્રપ્રસ્થની જમીન ઉપર એમને કબજો કરેલો હતો. ઇવન આ જે સામ્રાજ્ય હસ્તિનાપુરનું છે એમના કહેવાય જવાબદાર અધિકારી પણ યુધિષ્ઠિર છે, બરાબર, અને એમનું જે કહેવાય હક છે એ પણ એમને લઈ લીધો. અને જેને પત્નીનું અપહરણ કરે છે અથવા તો અવમાનના કરે છે, તો દ્રૌપદીજીનું કહેવાય અપમાન કરે છે બધાની વચ્ચે. તો આવા આક્રમણખોરોને તરત જ મારી નાખવામાં આવે છે અને આવા આક્રમણખોરોને મારવાથી કોઈ પાપ નથી થતું, આવું શાસ્ત્ર કહે છે. હું તમને અહીંયા કહેવાય કે કાયદો હાથમાં લેવાનું નથી કહેતો, પણ શાસ્ત્ર જે કહે છે એ હું સમજાવું છું કે આવા જે 6 પ્રકારના આતતાઈઓ હોય ને એ મારી શકાય. શાસ્ત્ર એમ કહે છે. કૌટુંબિક પરંપરાઓ, કૃષ્ણ જયારે કુળમાં અધર્મનું પ્રાધાન્ય થાય, કારણ કે વડીલો કોઈ છે નહીં, કુળની જે સ્ત્રીઓ દૂષિત થાય અને અવાંછિત સંતતિઓ ઉત્પન્ન થાય, બરાબર. અને આ બીજા અધ્યાયમાં આવશે કે ભાઈ અમે જાણતા જ નથી કે અમારા માટે સારું શું, અમે જીતશું તો સારું કે જીતાઈ જઈશું તો કઈ ખ્યાલ નથી આવતો, વધ કરીશું તો સારું, બરાબર. એટલે એ કહેવાય કે અનિશ્ચિતતામાં પડે છે. ભગવાન છે આગળના બધા આન્સર બીજા ચેપ્ટરમાં બધા જવાબ આપશે. અને છેલ્લે સંજય કહે છે કે રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ અને બાણ બાજુ ઉપર મૂકી દીધા અને શોક સંતપ મનથી રથના આસન ઉપર બેસી ગયો. શ્લોક નંબર 46 છે, બરાબર. અર્જુનજી છે બેસી જાય છે અને આ જોઈને ધૃતરાષ્ટ્ર છે ને એ થોડાક આનંદમાં આવી જાય કે હાઈસ હવે આ લડવાનું નથી, બરાબર. તો અર્જુનજી એ ખરેખર આ યુદ્ધ જીતશે એના 9 કારણો છે. તો પેલું તો એ ધર્મ ક્ષેત્ર. હમણાં મેં વાત કરી કે ધર્મ ક્ષેત્ર શું કામ છે કે બધા ઋષિઓ એને તપ કરેલું છે, બરાબર. એક ઋષિએ પોતાનું શરીર આપેલું છે, વરદાન માંગેલું છે, કઈ ધર્મની સાઈડથી કઈ પણ થશે કાર્ય, યજ્ઞ થાય કે બીજા કોઈ કાર્ય થાય, બરાબર, ધર્મના કાર્યો, યજ્ઞ અથવા તો યુદ્ધ થાય, બરાબર, તો એમાં ધર્મનો વિજય હંમેશા થશે, બરાબર. બીજો દેવી રથ છે. અગ્નિદેવે અર્જુનજીને જયારે ઇન્દ્રપ્રસ્થમાં જયારે શરૂઆતમાં આવે છે, બરાબર, તો એમાં તક્ષક નાગ સાથે જયારે યુદ્ધ થાય છે તો ઇન્દ્રદેવ છે એમનાથી પ્રસન્ન થઈ અને અગ્નિદેવ છે પ્રસન્ન થઈ અને એને રથ આપે છે. કપી ધ્વજા, બરાબર, એમની ધ્વજાની અંદર હનુમાનજી છે. આની પાછળ પણ મોટી ઘટના છે કે હનુમાનજી તો ત્રેતા યુગમાં શ્રીરામ સાથે હતા, તો આ દ્વાપર યુગમાં મહાભારત યુગમાં શું કરે છે, ઘણા બધાના પ્રશ્નો થાય કે આયા હનુમાનજી, બરાબર, યુદ્ધમાં કઈ રીતના બિરાજમાન છે ને કઈ રીતના હનુમાનજી છે એ પણ મહાભારતના યુદ્ધમાં સાથ આપે છે. અને પછી શંખનાદ આપણે જોયું તો કે દિવ્ય શંખનાદ થાય છે. અડધાના તો એમનેમ હૃદય છે એ તૂટી જાય છે. ગાંડીવ ધનુષ્ય છે, ઇન્દ્રએ આપેલું ધનુષ્ય છે. આ પણ એના યુદ્ધમાં જીતવાનું મુખ્ય કારણ છે. ત્યક્ત જીવિતા, તમે શ્લોક વાંચશો તો લગભગ એમાં આવશે, તો જોજો ત્યક્ત જીવિતા જે શ્લોકમાં આવશે શબ્દ, તો ત્યક્ત જીવિતાનો અર્થ એવો થાય નેગેટિવ પ્રિડિક્શન, બરાબર. દુર્યોધન એમ કે છે કે ભાઈ મારા જે મિત્ર રાજાઓ છે એ બધું મારા મૃત્યુ, બરાબર, મારા માટે પોતાનું મૃત્યુ થવા માટે હાજર જ છે, મારા માટે બધા મરી જવા માટે તૈયાર છે. કહેવાનો મતલબ એમ કે છે કે મારા માટે બધા પોતાના પ્રાણ ત્યજવા માટે રેડી જ છે, બરાબર. તો
તો હકીકતે એવું કેવું જોઈએ કે ભાઈ યુદ્ધ કરવા માટે આવેલા છે, મને જીતાડવા માટે બધા રેડી છે, પણ આ તો એક નેગેટિવ પ્રેડિક્શન થઈ ગયું, એક અપશુકન નહીં બોલે છે. તો આ પણ એક કારણ છે. અને બીજું એ દિવસે મોક્ષદા એકાદશી હતી. હમણાં ડિસેમ્બર મહિનામાં જે એકાદશી ગઈ એ મોક્ષદા એકાદશી હતી, બરાબર. મોક્ષદા એકાદશીને સૌથી પવિત્ર એકાદશી માનવામાં આવે, બરાબર. તો એ પણ એક યુદ્ધ જીતવાનું કારણ છે. મોક્ષદા એકાદશી નો જે મહિનો છે એમાં બધા વૈષ્ણવો છે એ ભગવદ્ ગીતાનું ખૂબ ડિસ્ટ્રીબ્યુશન કરે. અને ભાગ્ય લક્ષ્મી, ભાગ્યના દેવી લક્ષ્મી, માધવ, બરાબર, એ એમની સાથે છે. કૃષ્ણ હોવાના ત્યાં લક્ષ્મીજી હોવાના, કૃષ્ણ હોવાના ત્યાં નારાયણ હોવાના, કૃષ્ણ હોવાના ત્યાં રામ હોવાના, રામ હોવાના ત્યાં હનુમાનજી હોવાના, બરાબર. તો એ પણ કહેવાય કે એને જીતનું કારણ છે. અને ઋષિકેશ, ઋષિકેશ એટલે સ્વયં શ્રી કૃષ્ણ, સ્વયં શ્રી કૃષ્ણ હાજર છે, તો હારવાનું કોઈ ઓલું છે નહીં, બરાબર. 18 અધ્યાય 700 શ્લોક. તો પેલા જે 6 અધ્યાય છે કર્મયોગના છે, બીજા જે 6 અધ્યાય છે ભક્તિ યોગના છે, છેલ્લા જે 6 અધ્યાય છે જ્ઞાન યોગના છે. ભક્તિ યોગ છે સૌથી ઇમ્પોર્ટન્ટ છે. જેની ધીરજ હશે, જેનામાં ધૈર્ય હશે, એ જ ભક્તિ યોગ સુધી પહોંચે. એમાં ભક્તિ યોગનું ચેપ્ટર 12મું. ભક્તિ યોગમાં ભગવાન પેલા ચેપ્ટરમાં ભક્તિ યોગ આપી દે, બરાબર, તો કોઈ દી સમજાય નહીં. કારણ કે પેલા કર્મયોગ, આપણે બધા કર્મીઓ છીએ, બરાબર. આપણે બધા કામમાં જ કે કામ કામ કામ, એટલે કર્મયોગ પેલા આપણે સમજશું, કેમ કર્મ કરવું એ બધું સમજશું. એમ કરતા કરતા નિષ્કામ કર્મ સમજીશું, નિષ્કામ કર્મ કરતા કરતા ભગવાનની વિભૂતિઓને જોઈશું. અને વિભૂતિઓને જોઈને આપણને ભગવાન પ્રત્યે ભાવ આવે, ભગવાન પ્રત્યે પ્રેમ આવે, ત્યારે આપણે ભક્તિ યોગમાં આગળ વધી શકીએ. અને આની સાથે ભક્તિ યોગ સાથે જો જ્ઞાન હશે તો આપણી ભક્તિ છે એ ટકી રહેશે. જ્ઞાન વગરની ભક્તિ ટકે નહીં, ક્યારેય ના ટકે. તમારી પાસે જ્ઞાન નથી, ભગવદ્ ગીતાનું જ્ઞાન નથી, ભાગવતમનું જ્ઞાન નથી, કૃષ્ણજી શું છે તમે જાણતા નથી, અને ખાલી ભક્તિમાં લાગો છો, બહુ વિરલા હોય એવા કે જે ટકી શકે, બહુ વિરલા હોય એવા. પણ અત્યારે કળિયુગનું વાતાવરણ એવું છે કે અહીંયા રોજ નવા એક ભગવાન ડેવલપ થાય છે, દરરોજ એક નવા ભગવાન. ઘણા બધા ગુરુઓ એવું કે હું પોતે ભગવાન છું, બરાબર. ઘણા બધા માણસો છે એમને પણ ફોલો કરે છે. તો બરાબર, એટલે બહુ અઘરું છે કળિયુગમાં. એટલે ભક્તિ યોગ છે એ ધૈર્ય હશે એને મળતો હોય છે. તો મુખ્ય જે 5 વિષયો છે એ ભગવદ્ ગીતામાં આપણે કવર કરીશું, કે એક્ઝેક્ટલી ભગવાન એટલે શું અને ભગવાન કોણ છે, ક્યાં ક્યાં શાસ્ત્રોમાં રેફરન્સ આપેલા છે, આ બધું જોઈશું. જીવ એટલે કે આપણે આત્મા, જીવાત્માનું શું લેવલ છે, જીવનો ભગવાન સાથેનો શું સંબંધ છે, આપણો જન્મ શું કામ એક્ઝેક્ટલી થયેલો છે, આપણે પોતે કોણ છીએ. અને પ્રકૃતિ, નેચર, આપણે જેનો ઉપયોગ કરીએ છીએ, જેની સાથે આપણે સંઘર્ષ કરી શકીએ, અત્યારે કરી રહ્યા છીએ રોજે રોજ, એ પ્રકૃતિ એ કોણ છે, બરાબર. અને કર્મ, આપણે બધા કર્મ કરીએ છીએ, તો સકામ કર્મ, નિષ્કામ કર્મ, અકર્મ, આ બધું આપણે આગળ જોઈશું. અને કાળ, કાળ એટલે સમય, અને કાળ એટલે કાલ, બરાબર. આ બે વસ્તુ આમાં આવશે. આપણું મૃત્યુ થાય એને પણ કહેવાય ને કે કાળની થપાટ લાગે, અને જે સમય ચાલે છે એને પણ કાળ કહેવાય. તો આ 5 જે વિષયો છે એ આપણે આખી ભગવદ્ ગીતામાં આપણે કવર કરવાની કોશિશ કરીશું. તો કહેવાનો મતલબ એ છે કે પેલા અધ્યાયમાં સ્ટેજ આખું સેટઅપ થઈ રહ્યું છે. પેલું ચેપ્ટરમાં આખું ભગવદ્ ગીતા બોલવા માટે ભગવાન છે એ આખું સ્ટેજ સેટઅપ કરે છે. ભગવાન છે એ અર્જુન જેમ કે છે કે ભાઈ રથ તમે વચ્ચે લઈ જાઓ, તો ભગવાન છે ને એ જનરલી ગુરુ દ્રોણ અને જ્યાં ભીષ્મ ઉભા છે ને રથ ત્યાં જ લઈ જાય છે. આ બધું બહુ ડિટેલમાં એકચ્યુઅલી લેવલ 2 માં આવે છે કે શું કામ ભગવાન અહીંયા જ રથ લઈ જાય છે. પણ હું તમને છતાં થોડું અત્યારે કહું કે શું કામ ત્યાં જ લઈ જાય છે, કારણ કે અર્જુનજીને એ બંને પ્રત્યે ખૂબ એટેચમેન્ટ હતું, ગુરુ દ્રોણ અને ભીષ્મ. ગુરુ દ્રોણ છે એ એમના પુત્ર કરતા પણ વધારે અર્જુનને પ્રેમ કરતા હતા, અને એ ઘણી વિદ્યાઓ છે કે એમના પુત્રને પણ નથી આપેલી, એ અર્જુનને આપેલી છે. અને ભીષ્મ છે એ અર્જુનજીને ખૂબ પ્રેમ કરતા હતા, બરાબર, બધાને ખબર છે. અને અર્જુનજી છે ભીષ્મને ખૂબ પ્રેમ કરતા. તો એ બંનેની સામે રથ રાખે તો જ અર્જુન છે વિષાદમાં પડે. બાકી હમણાં ભગવાન છે રથ લઈને તરત દુર્યોધનની સામે મૂકે અને દુર્યોધનનું મોઢું જોવે, અર્જુન તરત રથ કાઢી લે, કહેવાય કે ધનુષ કાઢી લે તરત સામે, કે હવે તો પતાવી જ દઉં એમ. પણ જો પતાવી દે તો ભગવાન છે એ કઈ રીતના ભગવદ્ ગીતાનું જ્ઞાન આપે અને આપણે બધા કઈ રીતના લાભાન્વિત થઈએ. એકચ્યુઅલી અર્જુનજી છે ભગવાનના શાશ્વત ભક્ત છે, એ જાણતા હતા. અર્જુનજી ભગવાન સાથે પેલા પણ નર નારાયણ સ્વરૂપે આવેલા હતા, એટલે એવું નતું કે અર્જુનને ખબર નહોતી. પણ ભગવાન છે એ અર્જુનજીને યોગ માયામાં નાખે છે, યોગ માયા નાખીને બધું ભૂલવાડે છે. અર્જુન બધા પ્રશ્ન પૂછે છે અને ઇનડાયરેક્ટલી એ બધું જ્ઞાન આપણને મળે છે. શું કામ? અને આના ઘણા બધા આમાં પ્રૂફ તમને મળશે ભગવદ્ ગીતામાં, કે ભગવદ્ ગીતા આપણા માટે જ છે એવું તમને ફીલ થશે જેમ જેમ આપણે આગળ વધીશું એટલે, બરાબર.
એટલે આ ચેપ્ટરમાં ઇમ્પોર્ટન્ટ જે 5 કારણ તમે જોયા એ બધા યાદ રાખજો. ન લડવાના અથવા કરુણાના, અને 9 કારણ છે જે જીતવાના છે. બરાબર. તો આ ચેપ્ટરમાં આપણા શ્રી કૃષ્ણ ભગવાનની હજી એન્ટ્રી થતી નથી. ખાલી એટલું કે છે કે ભાઈ અર્જુન જો તું, ખાલી જો એક શબ્દ આમાં ભગવાન બોલે છે, બીજો એક શબ્દ બોલતા નથી. બાકી ભગવાનની એન્ટ્રી બીજા ચેપ્ટરથી થશે, જે આપણે કાલે લઈશું. કાલે કોઈ ઇન્ટ્રોડક્શન કે કઈ નહીં લઈએ, બિલકુલ ચિંતા નહીં કરતા, ડાયરેક્ટ આપણે ચેપ્ટરની શરૂઆત કરશું. પણ આપણે આજે ઇન્ટ્રોડક્શન લેવું પડે. ભગવદ્ ગીતા કોની આપણે પ્રિફર કરીએ છીએ, શું કામ પ્રિફર કરીએ છીએ, તમને પોતાને પછી પ્રશ્ન થશે. બરાબર. ઓકે, એટલે આ સાથે અહીંયા ચેપ્ટર પૂરું થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. Hare Krishna Prabhuji. થેન્ક યુ સો મચ. થેન્ક યુ. તમે બધા મને એક કલાક સુધી શાંતિથી સાંભળ્યું. તમારો બધાનો હું આભારી છું. હવે અહીંયા આ સેશન પૂરું થઈ જાય છે. હવે કોઈને ક્વેશ્ચન આન્સરમાં કોઈને ઇન્ટરેસ્ટ હોય તો એ આગળ કન્ટિન્યુ કરી શકશે. હવે આપણે ક્વેશ્ચન આન્સર નું સેશન. યસ, હરે કૃષ્ણ. કોણ બોલે છે? હરે કૃષ્ણ